ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિની ઇતિ નામિની. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત દેશાતારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધરા શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદ કી જય. સર્વને જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પ્રભુજી. આપણે શરૂઆત કર્યા પહેલા એક બે જાહેરાત છે. સૌપ્રથમ તો આપણો 19મો બેચ ડિસેમ્બર મહિનામાં 6 તારીખથી શરૂ થાય છે. એનો મેસેજ મેં ગ્રુપમાં નાખેલો છે. તો આપ સૌને વિનંતી કે આપના જેટલા સર્કલમાં જાણીતા પાણીતા બધા હોય, ઓળખીતા હોય, બધાને આપણે જાણ કરજો. અને આપનો જે અનુભવ હોય એ પણ આપ શેર કરી શકો છો જો એ લોકો પૂછે તો. અને પ્રોત્સાહિત કરજો, એ લોકોને પ્રેરિત કરજો કે ભાઈ આમાં વધારે ને વધારે સંખ્યામાં જોડાય. કારણ કે આમાં કોઈ જાતની કોઈ ફીસ નથી, ટોટલી ફ્રી છે આપણે. અને જેટલો લાભ મળી શકે આપણે લઈ શકીએ તો બહુ સારું રહેશે આપણને. તો ફરીથી સર્વેને વિનંતી કે જેટલો પ્રચાર કરી શકો. ભગવાન શ્રી કૃષ્ણના તરફથી વિનંતી કરું છું કે જેટલો થાય એટલો કરજો. અને નમનીસા દાસ પ્રભુજી તરફથી બી વિનંતી કરું છું આપ સર્વેને. અને બીજું જાણ એ કરવાની છે કે આજે આપણા ક્લાસમાં નમનીસા દાસ પ્રભુજી આવવાના છે. તો હું કોને અત્યારે કોહોસ્ટ બનાવી દઉં તો મને જરાક જાણ કરી દેજો, તો જેથી કરીને આપણે એમને આવે જ્યારે વિઝિટ કરે ત્યારે આપણે એનો કોહોસ્ટ બનાવી શકીએ. દીપ્તિ માતાજી આપને ફાવશે? આપ નજર રાખી શકશો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજીમાં શું કરવાનું હશે? તો હું તમને અત્યારે કોહોસ્ટ બનાવી દઉં છું. તો જ્યારે પ્રભુજી આવે ક્લાસમાં એ જોઈન થાય તો મને જરા જાણ કરી દેજો. તો પછી હું એમને બી કોહોસ્ટ બનાવી દઉં એટલે એ પછી એમની સ્ક્રીન કે કઈ શેર કરવું હોય તો કરી શકે. એટલે પાર્ટિસિપન્ટમાં ચેક કરવાનું કે આવશે ત્યારે ખબર પડશે. તમારે છે ને જરા વોચ કરવું પડશે બધા પાર્ટિસિપન્ટમાં ક્યારે જોઈન કરે છે કે નહીં. ભલે. જાણ કરવી પડશે. ભલે પ્રભુજી. ઓકે, તો એક કામ કરું છું, આપને બી બનાવી દઉં છું. અને ગુરુનાથ પ્રભુજી આપને ફાવશે તો આપને બી કોહોસ્ટ બનાવી દઉં. હા પ્રભુજી, કારણ તો મારે નોટિફિકેશન ઉપર આવે જ છે મારામાં તો. અચ્છા, ઓકે. તો હું દીપ્તિ માતાજી અને આપને બંનેને કોહોસ્ટ બનાવી દઉં છું. તો જ્યારે આવે જ્યારે જાણ કરી દેજો, તો જેથી કારણ કે હું ક્લાસમાં આવીશ તો મને ખબર નહીં પડે. જી પ્રભુજી. ઓકે, તો આ બંનેને મેં કોહોસ્ટ બનાવી દીધા છે. તો એ જ્યારે આવે ત્યારે મને જાણ કરી દેજો. તો કારણ કે ઘણી વાર તો એ બોલે જ છે આમાં અનમ્યુટ કરીને હરે કૃષ્ણ નહીં, તો આપણે ઓળખી શકીએ છીએ. પણ ઘણી વાર શું ક્લાસમાં આવી જાય ને આપણો ચાલતો હોય તો ડિસ્ટર્બ નથી કરતા, પણ એમનો ટાઈમ બી આપણે વધારે ન બગાડીએ એટલા માટે. તો એ આવશે ત્યારે તમને ચાલુ ક્લાસમાં કહી દેવાનું. હા, કહી દેવાનું છે. અને તમે અનમ્યુટ કરીને જ મને કહી દેજો, કારણ કે મેસેજ ચેટ બોક્સ તો હું કદાચ જોઉં ન જોઉં એટલા માટે. તમે અનમ્યુટ કરીને મને કહી શકો છો. ગુરુનાથ પ્રભુજી આપ બી જોઈ લેજો જરા. હરે કૃષ્ણ. તો ચાલો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય 16, દૈવી તથા અસુરી સ્વભાવ, દૈવી તથા અસુરી પ્રકૃતિઓ. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખા સંસારમાં જગતમાં બે ટાઈપના માણસો છે એ ટાઈપ કહેશે. કેમ કે એક દૈવી પ્રકારના અને એક અસુરી પ્રકારના.
દૈવી પ્રકારના એટલે કે સારા માણસો આપણે શોર્ટમાં જણાવી શકીએ, અને અસુરી પ્રકારના એટલે કે આપણે ખરાબ માણસો. હવે સારા અને ખરાબ માણસોની ડેફિનેશન આપણે આપણા પ્રમાણે નથી બાંધવાની, પણ કેવા કેવા ગુણ એનામાં હોય એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાને સમજાવશે કે જે સારા માણસો એટલે કે દૈવી માણસો કઈ ટાઈપના હોય છે, એના ગુણો કેવા હોય છે અને કેવી રીતે આચરણ કરે છે. અને અસુરી ટાઈપના માણસો કેવું વિચારે છે, કેવું આચરણ કરે છે, કેવું કર્મ કરે છે અને કેવા એ લોકોના દુર્ગુણ હોય છે. ગુણ તો ન કહેવાય, દુર્ગુણ હોય છે. તો આપણે એ રીતે સમજીએ હવે દૈવી અને અસુરી બે પ્રકૃતિ વાળા જે મનુષ્યો આ દુનિયામાં રહીએ છીએ આપણે. સૌપ્રથમ પેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું. આ અધ્યાય પણ અર્જુનના પ્રશ્ન દ્વારા નથી શરૂ થતો, પણ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે અને જણાવે છે અર્જુનને, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે ભરતપુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યાન, તપશ્ચર્યા, સરળતા, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિન્દ્રા અને વૈશ્વમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, સંકલ્પ, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષા તથા સન્માનની અભિલાષાથી મુક્તિ. આ સર્વે દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિથી સંપન્ન દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જેનામાં આવા ગુણો હોય, અને આ તમે કાઉન્ટ કરશો તો મેં અહીંયા 26 લખેલું બી છે, ટોટલ 26 ગુણો ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે આવા જો મનુષ્યમાં ગુણ હોય તો એને ભગવાન શ્રી કૃષ્ણ દેવતુલ્ય એટલે કે દેવોની કેટેગરીમાં મૂકે છે કે એની સાથે આપણે કમ્પેર કરી શકીએ અથવા તો ઓલમોસ્ટ એઝ ગુડ એઝ એના જેવા આપણે કહી શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 26 ગુણોનું આપણી સામે વર્ણન કરે છે અને આપણને કહે છે કે એને આપણે દૈવી ગુણો ગણવા જોઈએ, અને જે માણસમાં આવા ગુણો હોય એ દેવોની તુલનામાં આવી શકે. તો આપણા માટે છે ને એક ચેકલિસ્ટ જેવું બની જાય છે આ 26 ગુણોનું લિસ્ટ. અને આપણે આ 26 ગુણોનું લિસ્ટ ટાંગીને આપણે રાખી દઈએ અને આપણે ટ્રાય કરીએ કે આખા દિવસમાં આપણે આ ગુણો બધા આપણે ઓબ્ઝર્વ કર્યા કે નહીં, પાલન કર્યું કે નહીં, તો આસ્તે આસ્તે આપણામાં બી આ બધા ગુણો બિલ્ડઅપ થતા જાય. આમાં કોક ગુણો એવા છે કે જે આપણે ભક્તના કેવા ગુણ હોય છે એની સાથે મળશે, અથવા તો જ્ઞાન કોને કહેવાય છે એની સાથે બી આપણે જે આગલા અધ્યાયમાં જોઈ ગયા છે એ મળશે આપણને. હવે આ બધા ગુણો જે છે આપણે જરા સંક્ષિપ્તમાં કવર કરી લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે. સૌ પ્રથમ આવે છે નિર્ભયતા. એટલે કે જે દૈવી ગુણ વાળો માણસ હોય એનો સૌથી મોટામાં મોટો જે ગુણ છે એ નિર્ભયતા. નિર્ભયતા એટલે કે શું, ને કોઈ જાતનો કોઈનો ડર રહેતો નથી. હવે ડર શું કામે રહેતો નથી? કારણ કે એ ભગવાન શ્રી કૃષ્ણના શરણે ગયેલો હોય છે, એની ભક્તિમાં લાગેલો હોય છે, તો પછી ડર કેનો? એને કઈ ખોટું તો કર્યું નથી. હવે આના સંદર્ભમાં આપણે જયારે પહેલો અધ્યાય લીધો હતો ત્યારે આપણે જોઈ ગયા હતા કે બધા આ કૌરવો અને પાંડવો પોતપોતાના શંખનાદ કરે છે. તો પાંડવ લોકો જે શંખનાદ કરે છે, સૌથી પહેલા તો કૌરવ લોકો જે છે જે શંખનાદ કરે છે એ બધાને ભય કરવાનો શંખનાદ કરે છે, સિંહની ગર્જના શંખનાદ કરે છે. એટલે એ લોકો પોતાના ભયભીત થયેલા, એટલે આપણે કહી શકીએ કે એ લોકો બી ભય કરાવવાની બધાને કોશિશ કરે છે, પણ સામેવાળા કોઈ કાંઈ એટલા ભયભીત થતા નથી. પણ એનાથી વિપરીત આપણે જોઈએ કે ભાઈ પાંડવ લોકો જયારે અલગ અલગ શંખનાદ કરે છે ત્યારે જે પ્રમાણે આપણે એ શ્લોકોમાં બી વાંચેલું હતું, જે સંજય ડિસ્ક્રાઇબ કરે છે ધૃતરાષ્ટ્રને કે બધાના લોકોના પગ તલેથી જમીન સરકી ગઈ, એટલા એ લોકો ભયથી કાપવા માંડ્યા અને બધું થઈ ગયું. તો હવે ડેફિનેટલી એ લોકો ખોટા હતા. ખોટા શું કામ હતા? તો કે અધર્મની સાથે હતા, અને આ તરફ પાંડવ લોકો સાચા હતા અને ધર્મની એમની સાથે હતા. તો એને કોઈ જાતનો કોઈ ડર નહોતો. એકદમ નિર્ભયતાથી એ લોકો યુદ્ધ કરવા રેડી હતા અને યુદ્ધ કરવા જઈ રહ્યા હતા. ત્યારે સામેવાળા પક્ષ લોકો, એ લોકોને ખબર હતી કે કદાચ અમારી હાર થઈ શકે કે એવું કઈ થઈ શકે, એટલે લોકો કાપેલા અથવા ડરેલા હતા, એટલે કે ભયભીત હતા. અને સામેવાળા આ લોકોને કોઈ જાતનો કઈ ભયભીત થતો નથી. અને પાંડવો જે છે પૂરેપૂરા દૈવી ગુણ દ્વારા સંપન્ન થયેલા હતા. આપણે આ અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહેશે કે તારે ગભરાવાની જરૂર નથી, તું પૂરેપૂરો દૈવી ગુણોમાં જન્મેલો છે. તો એવી રીતે સૌથી પહેલો ગુણ છે જેમ આપણે નિર્ભયતા. એટલે કે નિર્ભય, આપણે હંમેશા નિર્ભય થઈ જવું જોઈએ જ્યારે બી આપણે ભગવાનની ભક્તિમાં સરસ રીતે લાગે, ભગવાનને આપણે બધું શરણ કરી દઈએ. આપણને ખાલી જો ડર હોવો જોઈએ તો એક જ ચીજનો ડર હોવો જોઈએ, અને ભગવાનનો જ ડર હોવો જોઈએ. અને ભગવાનનો ડર શેના માટે હોવો જોઈએ? કે ભાઈ ક્યાંય જાણતા અજાણતા મારાથી ખોટું કામ ન થાય, એનો ભય હોવો જોઈએ. એમ નહીં કે ભાઈ હું ખોટું કામ કરું અને એ રીતે ભગવાન મને માફ કરી દે કે એવી ટાઈપ છે, એવી રીતે નહીં. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સૌથી પહેલો નિર્ભયતા મારા ભક્તોનો અથવા તો જેની દૈવી પ્રકૃતિ હોય છે એ લોકોમાં આ ગુણ હોય છે.
ત્યાર પછી આત્મશુદ્ધિ એટલે કે એ લોકોની બહુ શુદ્ધ આત્મા હોય છે, પવિત્ર આત્મા હોય છે, આધ્યાત્મિક જ્ઞાનનું અનુસરણ કરે છે, શાસ્ત્રો વેદો બધામાં જે લખેલું છે એને લોકો ઠીક કન્ટિન્યુઅસલી ફોલો કરતા હોય છે, દાન કરતા હોય છે, આત્મસંયમ, આ બધા ગુણો જસ્ટ હું ખાલી ગો થ્રુ કરી જાઉં છું, જેમાં મને લાગશે આપણે થોડું ડિટેલમાં સમજવાની જરૂર છે, સમજી લેશું, અથવા જો કોઈનો પ્રશ્ન હોય તો એ બી આપણે લઈ શકશું પછી એમાં. આત્મસંયમ, કારણ કે આ બધા ગુણો મોરલેસ આપણે સરસ રીતે ડિસ્ક્રાઇબ કરેલા જ છે ઓલરેડી બધી જગ્યાએ. આત્મસંયમ, યજ્ઞપરાયણતા એટલે કે ભાઈ ઇન્દ્રિયોને વશમાં જે આપણે કરીએ એ આજની તારીખમાં આપણે યજ્ઞ છે, અને એમાં કન્ટિન્યુઅસલી આપણે ઇન્વોલ્વ થયેલું રહેવું જોઈએ. એમ નહીં કે ભાઈ વારે ઘડીએ આપણે એમાંથી ફેરફાર થઈએ અથવા લપસણીની જેમ લપસતા જઈએ, છટકતા જઈએ, એવી રીતે નહીં. કન્ટિન્યુઅસલી આપણો જે ઇન્દ્રિય વિશે આપણે જે ઇન્દ્રિયો સુખ અથવા શરીર સુખ માટે જે આપણે ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરવાની છે એમાં આપણે લાગેલું રહેવું જોઈએ. એ થયું આપણું યજ્ઞ પરાયણતા. વેદા ધ્યાન એટલે કે જો આપણે જેટલું, જેમ કે ભગવદ્ ગીતા એ પણ પાર્ટ ઓફ આપણે વેદ અને ઉપનિષદનો સારાંશ તરીકે લઈ શકીએ, એને પણ આપણે પઠન કરી શકીએ, કારણ કે વેદ અને ઉપનિષદ બધું સમજવું થોડું ડિફિકલ્ટ હોય છે. એ રીતે તપશ્ચર્યા, કંઈક ને કંઈક આપણે તપસ્યામાં લાગવાનું, મેડિટેશન કરવાનું, જેમ કે આપણે માળાનો જપ કરવાનો, એ બધી આપણી તપશ્ચર્યા છે. સરળતા, સિમ્પ્લિસિટી, અહિંસા. અહિંસા આપણે બે રીતે લઈ શકીએ, કોઈ જીવોની આપણે હત્યા નથી કરવાની, અને બીજું કોઈ આવ્યો ભક્તિ માર્ગ ઉપર ચાલતું હોય એના રસ્તા ઉપર આપણે અવરોધ નથી પેદા કરવાનો, અથવા પાણો નથી નાખવાનો, અથવા આપણે એને કોઈ એવા વિપરીત સંજોગોમાં નથી પાડવાના. આ રીતે પણ અહિંસાનું મિનિંગ લેવાય છે. સત્યતા, ડેફિનેટલી આપણે ટ્રુથફુલનેસ રહેવું જોઈએ. ક્રોધ વિહીનતા, ક્રોધ નથી કરવાનો. બીજા અધ્યાયમાં આપણે સરસ રીતે જાણી ગયા હતા કે ક્રોધનું કેવું પરિણામ આવે છે. ત્યાર પછી ત્યાગ, એટલે કે આપણે છોડવાની ભાવના હોવી જોઈએ, કે ચાલો છોડી દો, જતું કરો, એવી ટાઈપની શાંતિ એટલે પીસફુલનેસ આપણે. પછી છિન્દ્રાના વિષયમાં અરુચિ, એટલે કે આનો મિનિંગ છે કે ભાઈ આપણે જે આપણું ટાર્ગેટ છે, જે આપણું લક્ષ્ય છે, એના સિવાય બીજું કોઈ તરફ આપણું ધ્યાન ન જવું જોઈએ. એક દાખલા તરીકે દ્રષ્ટાંત રૂપે આપણે લઈ શકીએ કે ભાઈ આપણે કોઈની નિંદા ન કરવી જોઈએ, કોઈની પંચાયત ન કરવી જોઈએ, અથવા કોઈ એવી રીતે કોઈની કઈ ઈર્ષા ન કરવી જોઈએ. આ બધી ચીજ એમાં આવી જાય, કારણ કે એ બધું આપણને આપણા ગોલથી અને ટાર્ગેટથી આપણને ડેવિએટ કરે, એનાથી આપણને દૂર ભગાવે. કોઈની આપણે પંચાયત કરીએ તો આપણને શું ઇન્ટરેસ્ટ છે એમાં, કોઈને આપણે ખુજલી કરીએ, કેવી રીતે કરીએ, તો એ બધું કરવાથી આપણે એમાં આપણે અરુચિ હોવી જોઈએ, એટલે કે એમાં આપણને ઇન્ટરેસ્ટ ન હોવો જોઈએ. આજે નોર્મલી ઘણાને હોય છે કે ભાઈ ચાલો મેં સ્ટેટસને અપડેટ કર્યું, કોઈએ સ્ટેટસ જોયું કે ન જોયું, કોઈએ લાઈક મળ્યા કે ન મળ્યા, એવી બધામાં રુચિ રાખીને શું ફાયદો મળવાનો છે, શું અપડેટ થવાનું છે? ભાઈ તમે તમારું સ્ટેટસ તમારું ઇન્ટરનલી અપડેટ કરો ને, એક્સટર્નલી તમે અપડેટ કરીને એ લોકો પાછું કેટલાય જોયું અને કેટલાય રિસ્પોન્સ કર્યો, એ બધું જોઈને શું મળવાનું છે? આ બધી ટાઈપનું આજની તારીખમાં આપણે કહી શકીએ કે બહુ આમ શો ઓફ ને બધું વધી ગયું છે, અને બહુ જરૂરી છે કે ભાઈ આ રીતે આપણે વર્તવું જોઈએ, કે આટલું બધા શો ઓફ દમ અને બધામાં ન જવું જોઈએ. આપણે જીવ માત્ર પર દયા, દરેકે દરેક જીવ માત્ર ઉપર આપણે દયા રાખવી જોઈએ, એટલે કે સમત્ય ભાવ કેળવવાનો છે. નિર્લોભીપણું એટલે કે બહુ લાલચી અથવા લોભી નહીં બનવાનું. સૌમ્યતા એટલે કે સોબરનેસ, આપણે લજ્જા, શરમ હોવી જોઈએ, થોડી ઘણી શરમ શેનાથી, તો કે આપણા વડીલોથી, આપણા ગુરુથી, એ બધાને આપણે રિસ્પેક્ટ આપવાનું, એના તરફ બેડ લેંગ્વેજ યુઝ નહીં કરવાની, એને આદર આપવાનો, સન્માન આપવાનો, અને જ્યાં હોય ત્યાં આપણે એના પગે પડવાના, આશીર્વાદ લેવાના, આ બધું લજ્જામાં કવર થઈ જાય. સંકલ્પ એટલે કે જે ચીજનો આપણે સંકલ્પ કરેલો હોય એને સરસ રીતે આપણે આગળ વધારવાનો. તેજ એટલે કે આપણે આપણું જ્ઞાન આ બધું હોય ત્યારે ઓટોમેટિકલી આપણા એ ટાઈપનું તેજ પ્રગટવા જ માંડે. ક્ષમા એટલે કે આપણે બધાને માફીથી રહેવું જોઈએ, કે ભાઈ કોઈ કે આપણને કંઈ કહી ગયું તો ભાઈ ઠીક છે, ચાલો માફ કરી દે ને, છોડી દે ને, હવે મોટા હોય કે નાના હોય ગમે તે, ક્ષમા ભાવ હંમેશા રાખવો જોઈએ. આપણે ધૈર્ય એટલે શાંતિ, પવિત્રતા એટલે કે આપણે હોલીનેસ, થોડુંક પવિત્ર બધું પાડવું જોઈએ. આપણે ઈર્ષા તો રાખવી જ ન જોઈએ, કારણ કે એક અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે અર્જુનને કે તું મારાથી ઈર્ષા નથી કરતો, એટલા માટે હું તને જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યો છું. અને સન્માનની અભિલાષા એટલે કે આપણને આજે કહેવાતા આપણને લાગે ને કે હું જ્યાં જાઉં ત્યાં બધા મને પૂછવા જોઈએ, બધા મને પૂછવા જોઈએ. 10 જણ માણસ આવીને મને પૂછે કેમ છો, કેમ છો, કેમ છે, કેમ નહીં, એમ બધું એવી ટાઈપનું બધું સન્માન મેળવવાની આપણને અભિલાષા એટલી ન હોવી જોઈએ. બધું આમ ત્યાગ અને બધું આમ છોડી દેવાની ભાવના હોવી જોઈએ. આ રીતે આપણે જો આપણે 26 ગુણોને કેળવીએ તો આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિમાં સંપન્ન દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. એટલે એઝ ગુડ એઝ આપણે દેવતાની સાથે આપણે કમ્પેરિઝન જો કરવી હોય તો આપેલા 26 ગુણો આપણે આપણામાં કેળવીએ તો ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે આપણે એની લેવલ સુધી આપણે પહોંચી શકીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ અસુરી ગુણો વર્ણવશે બધા. પછી ચોથા શ્લોકમાં કહે છે કે હે પ્રથાપુત્ર, દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન, અહીંયા 6 ગુણો મેન્શન કરે છે. દંભ એટલે કે શો ઓફ,
એ ઘમંડ એટલે કે આમાં ઘમંડ અને અભિમાન બે વર્ડ છે. આ બંને જરાક આપણે ડિફરન્શિએટ કરીને સમજી લઈએ કે બે વચ્ચેનો મૂળ તફાવત શું છે. આપણે ઘમંડ શું છે કે આપણે ભૌતિક દુનિયાનો જે કાંઈ પણ આપણે ચીજ વસ્તુઓ હોય એ બધાનો આપણને જો આપણી પાસે હોય અને એનો આપણે જો કરીએ તો એને કહેવાય ઘમંડ. આપણે જેમ કે દાખલા તરીકે લઈએ, કોઈ બહુ પૈસાદાર માણસ હોય, બહુ ધનવાન માણસ હોય, તો એને શું પૈસાનો ઘમંડ હોય. અને પછી કોઈક માણસ પાસે માની લો કોઈક સારી એવી ગાડી, બંગલો કે કાંઈ હોય તો એને એનો ઘમંડ હોય. અથવા તો કોઈ કે માણસે કંઈક એવું પ્રાપ્ત કરી લીધું હોય પોતાની લાઈફમાં, તો એ પણ એને ઘમંડ આવી જાય છે. તો આ બધી ચીજનો જે ભૌતિક દુનિયાની ચીજ વસ્તુઓ જો પોતાની પાસે હોય અને એને મેળવીને આપણે કરીએ એને કહેવાય ઘમંડ. અને ત્યારે અભિમાન શું છે કે ભાઈ આપણે ભૌતિક દુનિયાની પણ ઘણીવાર આપણા પર્સનલી સાથે રિલેટેડ હોય છે, અથવા આપણે કહીએ કે ભાઈ આપણી ફિલિંગ્સની બધા સાથે રિલેટેડ હોય છે, અને એનું આપણે જ્યારે ગર્વ કરીએ ત્યારે એ કહેવાય છે અભિમાન. દાખલા તરીકે સમજી લઈએ કે માની લો કોઈકે બહુ મોટી સારી એવી ડિગ્રી ને બધું મેળવી લીધું, તો એને શું હોય, પોતાના ભણતર ઉપર અભિમાન હોય. એમાં નોર્મલી ભણતર ઉપર ઘમંડ વપરાતો નથી. ઘમંડ બધી ચીજ વસ્તુઓ સાથે વપરાય છે. અને જો બીજી રીતે બી આપણે સમજવું હોય તો ઘમંડ હંમેશા ટેન્જિબલ થિંગ્સ, એટલે કે જેને આપણે સ્પર્શી શકીએ, અનુભવી શકીએ એવી ચીજો આપણે મેળવેલી હોય તો એટલે કે ઘમંડ એના માટે હોય. અને જે અભિમાન જે છે એ ઇનટેન્જિબલ થિંગ્સ, એટલે કે જેને આપણે જોઈ શકતા ન હોય, સ્પર્શી શકતા ન હોય, એટલે કે જેનો કોઈ આકાર કે રૂપ ન હોય, એના માટે આપણે અભિમાન છે. જેમ કે બીજો દાખલો લઉં, આપણે અભિમાનમાં કોઈ છોકરીને પોતાની સુંદરતા ઉપર બહુ હોય તો ભાઈ એની પોતાની બ્યુટી ઉપર અભિમાન છે એને, આવી રીતે આપણે કહી શકીએ. કોઈ છોકરા કે કોઈને કોઈ સારી સ્કિલ આવડતી હોય, માની લો સારી એવી બોડી બિલ્ડિંગ ને બધું કરેલું હોય, તો કે ભાઈ એને પોતાની બોડી ઉપર બહુ અભિમાન છે. એવી રીતે આપણે બેનો ડિફરન્શિએટ થાય છે, ઘમંડ અને અભિમાન વચ્ચેનો ફરક. પછી આવે છે ક્રોધ, એટલે કે ડેફિનેટલી ગુસ્સો, કઠોરતા એટલે જડતા. મેં કીધું એટલે આમ થવું જ જોઈએ, મેં કીધું તને કેમ ન થયું, એવી રીતે બધી કઠોરતા ન હોવી જોઈએ. અને અજ્ઞાન, અજ્ઞાન આ લોકોમાં સૌથી ટોટલી આવે છે કે ભાઈ જ્ઞાન કોઈ જાતનું હોતું નથી, એટલે કે આત્મજ્ઞાન હોતું નથી. આધ્યાત્મિક જ્ઞાનની તો વાત જ દૂર જવા દો. એટલે કે આ પ્રમાણે એ લોકો ખાલી આમાં જ જીવે છે. આને જ ભગવાન શ્રી કૃષ્ણ ઓર સરસ રીતે બધા આગલા શ્લોકોમાં ડિસ્ક્રાઇબ કરશે કે એનું અજ્ઞાન ને બધું કેવી રીતે કવર્ડ અપ થયેલું હોય છે, અને પોતે સો કોલ્ડ કેવી રીતે પોતાની પરિભાષા આપે છે, કેવું વિચારે છે, કેવું એનું વર્તન હોય છે. એટલે આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ અસુરી સ્વભાવ વાળા માણસોના ગુણો છે. હાલાકી આ બધા દુર્ગુણો છે એકચ્યુઅલી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 6 ગુણો અહીંયા વર્ણવે છે અસુરી લોકોના. હવે 5મા શ્લોકમાં કહે છે કે દિવ્ય ગુણો મોક્ષને માટે અનુકૂળ છે અને આસુરી ગુણ બંધન માટે આપવા માટે છે. એટલે કે સ્ટાર્ટિંગમાં જેનું એન્ડ રિઝલ્ટ કહી દે છે કે દિવ્ય ગુણો જેની પાસે હોય છે, જેની પાસે 26 ગુણોમાં હોય છે, એ લોકો શેને માટે અનુકૂળ છે, એટલે કે શેની માટે એલિજિબલ છે, તો કે મોક્ષને માટે એલિજિબલ છે અથવા મુક્તિ માટે એલિજિબલ છે. જો આપણે આપણામાં એટલીસ્ટ આ બધા ગુણો બી આપણામાં અવતરિત કરી લઈએ ને પૂરેપૂરા સંપૂર્ણ રીતે, તો પણ ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે આપણને મોક્ષ મળવાના ચાન્સીસ છે થોડા ઘણા. પણ ભલે આપણે થોડી ઘણી ભક્તિ માર્ગમાં એટલું આગળ વધવાની કોશિશ કરતા હોઈએ પણ ન વધી શકતા હોઈએ, પણ આપણે જેમ કહીએ ને કે ભાઈ હું સરસ રીતે બધા સાથે રહીશ, બધા માણસો સાથે રહીશ, મારું ચૂપચાપ સરસ રીતે કામ કરીશ, અને આ રીતે બધા ગુણો પોતાનામાં જેટલા થાય એટલા પોતામાં નિરૂપણ કરતો રહીએ, તો પણ થોડા ઘણા એના ચાન્સીસ હોઈ શકે છે. કારણ કે એના માટે એલિજિબિલિટી કેળવી લે છે કે મોક્ષને માટે અનુકૂળ છે. અને આસુરી ગુણ બંધન આપવા માટે છે. અને ગુણ બંધન આપવા માટે એટલે કે આ ભૌતિક દુનિયામાં બંધાઈ જાય છે, અને હોઈ શકે તો કદાચ નીચલી યોનિમાં જાય છે, જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને સમજાવશે આ અધ્યાયમાં કે નીચલી યોનિમાં કન્ટિન્યુઅસ એને નાયકા કરું છું. પછી કે છે હે પાંડુ પુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે દૈવી ગુણો સાથે જન્મ્યો છે. હવે આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે કહે છે અર્જુનને, તો આપણે થોડું સમજી લઈએ. જ્યારે એની સામે બધા સામે મહાભારતનું યુદ્ધ હતું, અને જે સામેવાળા એક ટાઈપના કહે ને કે અસુરી લોકો ટાઈપથી બધા યુદ્ધ કરવા પ્રેરિત થયેલા હતા, અને બધા એની સામે ઉભેલા હતા. હવે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનો છે ને બે તાત્પર્ય છે. એક તો સૌથી પહેલા છે કે ભાઈ તું ગભરાઈશ નહીં, તું ચિંતા કરીશ નહીં, કે તું અત્યારે જે યુદ્ધ કરવા જઈ રહ્યો છે તો તું પણ અસુરી ટાઈપથી યુદ્ધ કરીશ. તારા એ સ્વભાવથી તું યુદ્ધ નહીં થતું. કારણ કે અર્જુનને શું હતું મનમાં સ્ટાર્ટિંગમાં હતું
કે ભાઈ આ બધાને હું કેવી રીતે મારું, હું ખોટું કામ કરવા જઈ રહ્યો છું, હું પાપ કરવા જઈ રહ્યો છું. એટલે કે એવી બધી એના મનમાં ભાવના અને લાગણી આવે છે. તો એ પણ ક્યાંય એના મનમાં ન બાકી રહે, એટલે એનો પણ સેટિસ્ફેક્શન માટે ભગવાન શ્રી કૃષ્ણ એક તો એને જવાબ આપે છે કે તું ચિંતા કરીશ નહીં. અને બીજું ચીજ છે ને, આપણે પણ થોડુંક સમજવા માટેનું છે કે ભાઈ ઘણા લોકો આજની તારીખમાં છે ને પાંડવ માટે બી પોતાની મનગઢત કહાનીને બધું આપણે કરી રાખે છે કે ભાઈ યુધિષ્ઠિર જુગાર રમ્યો હતો, એને પોતાની પત્નીને દાવ ઉપર લગાડી, પાંચે પાંડવ મળીને એક સ્ત્રીને ભોગવતા હતા અને એવું બધું પોતપોતાના હિસાબે કંઈક ને કંઈક ઇન્ટરપ્રિટેશન ને મિનિંગ કાઢી અને એ પ્રમાણે બધાને કહેતા હોય છે કે ના ભાઈ તો આ ખોટું છે, એમ છે. એટલે આવા બધા માણસો બી આજની તારીખમાં ઘણા બધા એવા છે. તો આપણા માટે પણ એક પ્રમાણપત્ર છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે અર્જુનને રાઇટિંગમાં સર્ટિફિકેટ આપી દે છે કે તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દૈવી ગુણો સાથે જન્મ્યો છે. તો આપણે કોણ છીએ એના લોકો બધા માટે, આપણે પાંડવોની બધા માટે એવી ટિપ્પણી કરવા વાળા. તો આ બીજી રીતે આપણે એ રીતે બી ઇન્ટરપ્રિટેશન લઈ શકીએ છીએ કે આપણને કોઈ એવો અધિકાર નથી, કોઈ એવો હક નથી પાંડવો લોકો માટે કોઈ પણ જાતની ટીકા ટિપ્પણી કરવાનો, એ પણ નેગેટિવ રીતે. તો આ રીતે બે ચીજ છે, આપણે સમજીએ. હવે છઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, આ જગતમાં સર્જન પામેલા જીવો બે પ્રકારના હોય છે, એક દૈવી કહેવાય છે અને બીજા અસુરી કહેવાય છે. મેં અગાઉ તને દૈવી ગુણો વિસ્તારથી સમજાવ્યા, હવે અસુરી ગુણો વિશે સાંભળ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એકવાર આખું લિસ્ટ આપી દે છે દૈવી ગુણોનું, અને પછી હવે કે છે હું તને આસુરી ગુણો વિશે બી સમજાવીશ કે એ લોકો બી કેવી રીતે આચરણ કરે છે, શું વિચારે છે અને કેવું કરે છે. અને દૈવી ગુણો અને અસુરી ગુણો ટાઈપના બે ટાઈપના આપણે મનુષ્ય જીવો પ્રમાણે આ દુનિયામાં હોય છે. આપણે તો સાતમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆત કરતા વિશ્લેષણ કરતા કહે છે, અને જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી જોવા મળતું, કે નથી સત્ય જોવા મળતું. હવે ભગવાન શ્રી કૃષ્ણ છે ને પેલા બે શ્લોકમાં એકદમ સરસ રીતે આપણને સમજાવી દીધું કે 26 શ્લોક દૈવી ગુણ અને 6 ગુણ આપણને દુર્ગુણ એટલે કે અસુરીના બતાવ્યા. હવે ભગવાન શ્રી કૃષ્ણ છે ને દૈવી ગુણોને ટચ એન્ડ ગો કરીને આપણને છોડી દે છે કે ભાઈ જેને સમજવું છે, જેની પાસે જ્ઞાન છે, એ ડેફિનેટલી લોકો બધું આ ચીજ કરવાના જ છે. પણ હવે આજની તારીખમાં જેમ આપણે કલયુગમાં જીવીએ છીએ, તો ભગવાન શ્રી કૃષ્ણની કદાચ એ ટાઈમમાં બી ખબર હશે કે કેવો સમય આવવાનો છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ લગભગ 18 શ્લોક સુધી આ ચીજ અસુરી લોકો છે ને બધાને એક એક પેલા 6 દુર્ગુણ કહીને બી સમજાવવાની બધી કોશિશ કરે છે, વિશ્લેષણ કરીને એનું એનાલિસિસ દ્વારા આપણને સમજાવે છે કે કેવી રીતે એ લોકો બિહેવ કરે છે, શું વિચારે છે નહીં બધું. એટલે અહીંયા સૌથી પહેલા તો એ લોકો કહે છે કે તેઓ જાણતા જ નથી કે એ લોકોએ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. એટલે કે કઈ ચીજની શરૂઆત કરવી, કઈ ચીજ જે કરે છે એને બંધ કરવી, અથવા તો કઈ ચીજમાં એને જે કરે છે એમાં ઓર આગળ તીવ્રતાથી આગળ વધારવાની, અને કઈ ચીજ જે કરે છે એને તરત ને તરત બંધ કરવી જોઈએ. એ બધું કોઈ જાતનું એ લોકોને કઈ જ્ઞાન હોતું જ નથી. જેમ ફાવે એમ એ લોકો પોતાના મન પ્રમાણે કરતા રહેતા હોય છે. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. આજે જેમ કે આ જે ફોટો જે આપણને સિમ્બોલિક કરે છે, લેટ નાઇટ પાર્ટીઝ ને ક્લબ્સ ને ડિસ્કો ને આ ને તે ને બધું જે છે, આજની યુવા પેઢીઓ કેટલી બધી એના તરફ આપણે આકર્ષિત થયેલી છે. એક સર્વેક્ષણ પ્રમાણે મેં વાંચેલું હતું એ જગ્યાએ કે ભાઈ આજના યુવા પેઢીમાં લોકો લગભગ 80% યુવાઓ ડ્રિંક્સની બધી આદતોમાં અટવાયેલા છે. અને લગભગ એવા છે કે ભાઈ 60 થી 70% માણસો જે છે ને ડ્રગ્સ ને બધું બી લે છે આજની યુવા પેઢીઓમાંથી. તો હવે એ લોકોને પોતાને ખબર નથી. હમણાં જસ્ટ હવે આ જેમ કે નવેમ્બર પૂરો થયો, હવે ડિસેમ્બર આવશે, જસ્ટ આમ ક્રિસમસ નું ને બધાનો માહોલ જોજો, આમ એટલી લેટ નાઇટ પાર્ટીઝ ને બધાના આખા પેપરમાં ને બધામાં આ બધામાં લાવશે ને, આ પાર્ટી છે, અહીંયા આ પાર્ટી છે, આ પાર્ટી છે, અને બધી લોકોને એટલા આકર્ષિત કરે છે કે આમ વાત ન પૂછીએ. આપણે કઈ તરફ આપણું જે નવું જનરેશન જઈ રહ્યું છે, નોબડી કેન ઇમેજિન. લોકોને કોઈ જાતની કઈ ખબર હોતી જ નથી કે શું કરી રહ્યા છે, શું નથી કરી રહ્યા, અને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે, તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે. હવે એ લોકો, તેઓ એટલે કોણ? અસુરી લોકો જે છે, જેમની આ પ્રમાણે વિચારવાની દ્રષ્ટિ છે, જે આ પ્રમાણેનું આચરણ છે. હવે એ લોકો પ્રમાણે તેઓ પાછું એ લોકો પોતાનું બી લોજિક અને આર્ગ્યુમેન્ટ્સ ને બધું કહે છે. શું કહે છે કે જાણે પોતે બહુ મોટા વિદ્વાન હોય અથવા પંડિત હોય એવી રીતે, કે ભાઈ આ જગત મિથ્યા છે. ભગવાનનું બનાવેલું જગત છે, પૂર્ણમાંથી પૂર્ણ નીકળેલું છે, કેવી રીતે મિથ્યા હોઈ શકે? તેનો કોઈ આધાર નથી.
આપણે 7મા અધ્યાયમાં સરસ રીતે જોઈ ગયા કે આ બધું જગત જે છે ભગવાનની બાહ્ય શક્તિ દ્વારા બધું ઉત્પન્ન થયેલું છે. એની શક્તિ દ્વારા જ ઉત્પન્ન થયેલું છે અને ભગવાન શ્રી કૃષ્ણ જેનો આધાર કરતા છે, પાલન કરતા છે, પોષણ કરતા છે. તો પછી કેવી રીતે એ લોકો કહી શકે કે ભાઈ એનો કોઈ આધાર નથી, એટલે કે બેઝલેસ છે. કોઈ આપણે ચીજ કોઈ લોજિક જ નથી, કાંઈ નથી. અને તેનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા થતું નથી. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણને એક આપણે 7મા અધ્યાયમાં એક શ્લોકમાં આવ્યું હતું કે સરસ રીતે કહે છે કે આ બધું ચીજ મારા થકી સ્થિત છે અને જેમ એક માળામાં દોરા રૂપી બધી માળા પરોવાયેલી હોય એવી રીતે હું આ બધાનું સંકલન કરતા છું અને એને આપણે બધાને ઓર્ગેનાઇઝ કરેલું છે. તો પછી કેવી રીતે હોઈ શકે કે તેનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા નથી થતું? ડેફિનેટલી ભગવાન દ્વારા જ એનું બધું નિયમન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતે જ કીધેલું છે આપણને. તો પછી હાઉ કેન વી બિલીવ કે આ લોકોને તો આપણે જસ્ટ પોતાના લોજિક પ્રમાણે ચાલવું છે, બસ મન ઘડત કહાની બનાવી દેવી છે. તેમનું કહેવું છે કે હજી ફરીથી શું કહે છે? તેમનું કહેવું છે કે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. હદ થઈ ગયા તો હવે કે ભાઈ કામેચ્છાથી ઉત્પન્ન થયેલો, કે આ જે દુનિયા જે બધી બનેલી છે, જેટલા માણસો ને બધા જે છે એ બધા ખાલી પુરુષ અને સ્ત્રીના સંયોગ દ્વારા ઉત્પન્ન થયેલા છે. બીજું કોઈ એનું કોઈ કારણ છે જ નહીં. તો જો એમ જ હોત તો આજની તારીખમાં બી આજે ઘણા લોકો કેવા મોટા મોટા વ્રત લે છે, કેવી મોટી મોટી માનતા લે છે, કારણ કે એ લોકો બી તો સંયોગ તો થાય છે પણ નથી થતા. પુત્ર પુત્રી કેવું કઈ મોટી મોટી માનતા લે છે, મોટી મોટી જાત્રા કરે છે અને કેટલું બધું માને છે. ત્યારે જઈને પણ થવું હોય ભગવાનની કૃપા થાય તો જ થાય છે, નહીં તો એ પણ નથી થતું. જો એમના લોકોના કેવા પ્રમાણે હોય તો કેમ નથી થતું? હજી એક આપણે બીજો દ્રષ્ટાંત બી લઈએ, કેમ જે આપણે ટેસ્ટ ટ્યુબ બેબી ને IVF ટેકનોલોજી ને બધું કેટલી બધી આવી ગઈ છે, પણ એ કેટલી સફળ થઈ છે? એનો સફળતાનો રેશિયો કેટલા ઓછા માત્રામાં છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની જ્યાં સુધી મરજી ન થાય ત્યાં સુધી એ પણ આપણને થતું નથી. કેવી રીતે સૃષ્ટિ આગળ વધે પણ ભગવાન શ્રી કૃષ્ણના મરજી પ્રમાણે જ છે. આમાં એક જસ્ટ આપણે ટુ બી ઓન ધ લાઇટર સાઈડ કહું, એક મૂવી આવેલું હતું આપણે હિન્દી પિક્ચર ગુડ ન્યૂઝ કરીને, અક્ષય કુમાર ને કરીના કપૂરનું, બહુ કોમેડી મૂવી હતું. પણ એમાં તો પણ તમે જોજો, એમાંથી આપણને એક ચીજ નાની આપણને શીખવા જેવી છે કે ભાઈ આ બધી ટેકનોલોજીના નામે કેવા મોટા મોટા ગોરખ ધંધા ચાલે છે. IVF ટેકનોલોજી અને ટેસ્ટ ટ્યુબ બેબી ઉપર એમાં એક દેખાડ્યો હતો એક્ઝામ્પલ, અને એક સરસ મજાનું સીન નહીં હતું કે ભાઈ આપણે જાણી શકીએ કે ભાઈ લોકો આખો મોટો બિઝનેસ બનાવી દીધો છે. અને જ્યાં સુધી ભગવાનની કૃપા ન થાય ત્યાં સુધી એ પણ ચીજ પોસિબલ નથી. અને એમાં તો બહુ સરસ રીતે કોમેડી રીતે આખું બનાવેલું હતું. એટલે અને હજી એક બીજી બાજુ બી જોઈએ આપણે, કે આપણે જયારે મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું, જયારે અશ્વત્થામા એકલો બચેલો હતો કૌરવોની સેનામાં, અપાર્ટ ફ્રોમ ધ આપણે કૃપાચાર્ય, તો એવું એક બ્રહ્માસ્ત્ર તીર છોડે છે કે ભાઈ એનો હોય છે કે ભાઈ પાંડવોનો આખો વંશને નાશ કરી નાખીશ. દ્રૌપદીના 5 પુત્રોને તો એને મારી જ નાખ્યા હતા કપટ કરીને. અને પછી જયારે એને ખબર પડે છે કે અભિમન્યુની પત્ની બી ગર્ભવતી છે, ત્યારે બ્રહ્માસ્ત્ર છોડે છે અને એ સુભદ્રાના એટલે કે અભિમન્યુની પત્નીના ગર્ભમાં જઈને લાગે છે અને એ બીજને નાશ પમાડે છે. હવે એ ટાઈમમાં જયારે ભગવાન શ્રી કૃષ્ણને આ બધું જ્ઞાન થઈ જાય છે, ખબર પડે છે કે ભાઈ એને આ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે, એને કહે છે કે ભાઈ તું બ્રહ્માસ્ત્ર રોક. અશ્વત્થામા કહે છે કે હું બ્રહ્માસ્ત્ર રોકી નહીં શકું, પણ એને ખાલી ડાયરેક્શન ચેન્જ કરી શકું છું. તો એ ડાયરેક્શન ચેન્જ કરે છે અને ડાયરેક્શન ચેન્જ કરીને એ આપણે અભિમન્યુની પત્ની સુભદ્રાના ગર્ભમાં જઈને જાય છે અને એ બાળકની આપણે ત્યાં જે પડતું હતું મોટું થતું હતું ગર્ભમાં, એ બાળકની હત્યા થાય છે. હવે જો ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છા ન હોત તો આપણે પાંડવો વંશલેસ થઈ જાત. ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છા હતી તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને જાણ થાય છે અને પોતે ત્યારે સુભદ્રા પાસે જાય છે અને એને પછી પોતાનું બીજ દાતા પ્રદાન કરે છે અને એ બાળકને જીવિત કરે છે. એટલે કે સુભદ્રાનો ગર્ભ ફરી પાછો આવે છે અને પુત્ર રૂપે આપણે જોઈએ છીએ. તો આ રીતે પણ જો ભગવાન શ્રી કૃષ્ણની મરજી ન હોત તો પછી એ થાત જ નહીં અને સુભદ્રાનો ગર્ભપાત થઈ ગયો હોત. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે આ લોકોનું જે કહેવાનું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી, આ પણ ટોટલી વ્યર્થ છે. કઈ નોલેજ જ નથી, કોઈ જ્ઞાન જ નથી અને મન ઘડત કહાની પોતાની બનાવીને બેસે છે. પછી આ 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એવો નિષ્કર્ષ, એટલે કે એને પોતે 3 આર્ગ્યુમેન્ટ અને લોજિક આપ્યા એવી રીતે, એટલે કે એના હિસાબેથી લોકો નિષ્કર્ષ કાઢીને શું કરે છે, એનું અનુગમન કરીને આસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે અથવા તો હોતું જ નથી અને જેઓ બુદ્ધિહીન છે, એવા બિન ઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે જે આ સંસારનો વિનાશ કરવા માટે હોય છે. તો આજે આપણે જોઈ શકીએ છીએ કે
લોકોના હાથમાં જે ન્યુક્લિયર બોમ્બ ને એટમ બોમ્બ ને બધું જે આવેલું છે એ એવી સત્તા લોકોના હાથમાં કંટ્રોલમાં છે. જો એ લોકો અસુરી માણસોના હાથમાં વયા જાય તો ગમે ત્યારે આપણું આ સૃષ્ટિનો ને બધાની લોકો સર્જન અને શું કે વિનાશ સર્જી શકે છે. એટલે ડેફિનેટલી લોકો આવી કન્ટિન્યુઅસ આવી પ્રવૃત્તિમાં જ હોય છે. આજની તારીખમાં જોઈએ તો આપણે જે ટેરરિઝમ ને આ બધું જે ચાલી રહ્યું છે એ ટોટલી આનો જ દાખલો છે. ઇવન અફઘાનિસ્તાનમાં જે અત્યારે થયું એ બધું આ જ ચીજ આપણે રિપ્રેઝન્ટ કરે છે કે હંમેશા વિનાશ કરવાને માટે જ લોકો બધી આવી પ્રવૃત્તિમાં લાગેલા હોય છે. પછી હવે 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને, ડેફિનેટલી કોઈ દી સંતુષ્ટ થવાના જ નથી, અને કામનો આશ્રય લઈને તથા ગર્વના મદમાં તથા મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા આસુરી લોકો આ રીતે મોહગ્રસ્ત થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુ દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. હવે આ લોકો બી ભાઈ સાહેબ વ્રત લેતા હોય છે, પણ એ વ્રત શેનું લેતા હોય છે તો કે બે બધી ખોટી ચીજનું. હવે આમાં ઘણી વાર મને ક્યારેક હસવું બી આવે, કેમ કે કોક લોકો શું હોય છે કે ભાઈ નોનવેજ ખાતા હોય છે, ડ્રિંક લેતા હોય છે, બધું કરતા હોય છે. એ લોકો વ્રત શું લે કે ભાઈ એક એક્ઝામ્પલ તરીકે ખાલી કહું છું, મંગળવારે નોનવેજ નથી ખાતું. અરે ભાઈ તો શું મોટી ધાડ મારી લેસ, ઓલું કરી લેસ, પાછો એકદમ ગર્વ થઈ ગયા, અરે નહીં આજ તો ટ્યુઝડે ને આજ મેં નોનવેજ નહીં લેતા હું, આજ નહીં લેતા હું. પછી શું તો કે ભાઈ સેટરડે ના હું ડ્રિંક નથી લેતો, એવી રીતે ઓ આજ સેટરડે ને આજ રહેને દો, આજ ડ્રિંક નહીં ચલે, આજ નહીં લેતા હું. અરે ભાઈ આજ શું એનું વ્રત લીધું એને, ગજબ છે માણસ. તો આ રીતે એ લોકો શું છે કન્ટિન્યુઅસલી આવી બધી નેગેટિવિટી એક્ટિવિટીઝમાં બી ઇન્વોલ્વ હોય છે, અને એમાં પણ એ લોકો પોતાની જાતને સો કોલ્ડ ધાર્મિક ગણીને એવા વ્રત લે છે, અને વ્રતથી બી લોકો પ્રાઉડ થઈ કહે છે કે આ દિવસે હું આ નથી લેતો, આ દિવસે આમ નથી કરતો, એવી રીતે. હા આમ તો લઉં છું, શનિવારે નથી લેતો, હા આમ બધું ચાલે મને, મંગળવારે નો ચાલે. અરે વોટ ઇઝ ધીસ? તો આ રીતે એ લોકો હોય છે કે ભાઈ કન્ટિન્યુઅસ આવી બધી ઈચ્છાઓમાં એમાં જેને કે પ્રવૃત્ત થયેલા હોય છે, અને જેનું કોઈ એ લોકોને એન્ડ જ નથી હોતો. એ રીતે કે ભાઈ કદાપી સંતુષ્ટ ન થનારા, એટલે લોકોનું સેટિસ્ફેક્શન લેવલ કોઈ દી થતું જ નથી, એચીવ થતું જ નથી. પછી 11 અને 12મા શ્લોકમાં કહે છે, તેઓ એવો વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ માટે જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. લ્યો ભાઈ, ઇન્દ્રિયોની તૃપ્તિ અથવા શરીર સુખ માટે જ આપણે માનવ સ્વભાવની સભ્યતાની જરૂરિયાત છે, એનાથી સિવાય બીજી કોઈ જરૂરિયાત છે નહીં. તો ભાઈ તારે તો શરીર સુખ મળવાનું છે. આપણે જાણીએ છીએ કે ભાઈ આપણને શરીરને સુખ જોવે છે, પછી મન ક્યાં ગયું? મનને તો આપણે શાંતિ જોવે છે, ને એનાથી સૌથી ઉપર તો કે આત્મા, તો કે એને આનંદ જોવે છે. આનંદ ક્યારે મળે છે તો કે પ્રભુમય ભક્તિ કરી ત્યારે. તો એ બધાની જરૂરિયાત એ લોકોને સમજાતી જ નથી. અને શું કામ નથી સમજાતી? કારણ કે આત્મજ્ઞાન ને બધું કઈ છે જ નહીં એની પાસે. એ લોકો તો શરીર, અને આપણે જે બોલો લેવલ ઓફ લિવિંગ જોયું હતું ને, અલગ અલગ શરીર સ્તર ઉપર, પછી ઇન્દ્રિયો વિશેષક ઉપર, ત્યાં સુધી જે લોકો જીવે છે. એનાથી આગળ તો બધું એને ખબર જ નથી ને, કે મન કેવી રીતે છે, બુદ્ધિનું જ્ઞાન શું છે, આધ્યાત્મિક જ્ઞાન શું, બધું ખબર જ નથી. એટલે લોકો ત્યાં સુધી જ એની જરૂરિયાત સીમિત રાખે છે. એ રીતે અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે. હવે એનું રિઝલ્ટ બી છે, કન્ટિન્યુઅસ સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન રહેવાના જ છે. તેઓ લક્ષાવધિ ચિંતાઓની જાળમાં બંધાયેલા રહીને અને કામ તથા ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. હવે આવી ચીજ છે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ, એટલે કે આપણે કહીએ ને કે આ બીજી ગેમ્બલિંગ, પછી આપણે કરપ્શન, પછી આપણે કોઈ ડ્રગ્સ ના ધંધા, અને આ બધા જે છે બધા આપણે અનૈતિક ધંધા તરીકે કહી શકીએ. આજે તમે જોજો કોઈ બી એવો કેસીનો નથી કે જે નુકસાનીમાં હોય, કારણ કે આજે એને ઘણા બધા એવા લોકો, મૂર્ખા લોકો મળી જ જવાના છે. તો પણ એ લોકો શું છે, એનો એમ આવી રીતે અનૈતિકતાથી ધન સંગ્રહ કરવો. આજે કોઈ બી એવો તમે જોજો કે બહાર કે આ જે હશે નુકસાનીમાં બહુ ઓછા હશે. ઇવન આપણે આજે દૂધ વાળા માટે, દૂધ લેવા માટે લાઈન નથી લાગતી. દૂધ વાળો બિચારો આપણને ઘરે આવીને આપી જાય છે, અને એને આપણે કેટલું નાનકડું આપણે મહેનતાણું કે કંઈક આપતા હોઈએ છીએ. ત્યારે ઓલાની લિકર શોપની ખુલતી હોય ત્યાં લાઈન લાગી હોય બારમાં, અને એ લોકો આપણને હળદૂત કરીને ઘણી વાર આપતા હોય કે ખબર નહીં કેવી રીતે આપતા હશે, જે પ્રમાણે બધું જોયેલું છે એ પ્રમાણે, કે આમ એક ટાઈપનું જેલ ને બધું હોય, તો એ લોકો ત્યાં લાઈન લગાવીને ઉભા હોય. અને બિચારો છે દૂધ વાળો આપણને આપી જાય, દિવાળીની બક્ષિસ કે કઈ માંગીએ તો આપણે એને 2, 5, 25, 50 રૂપિયા આપીએ છીએ, એને આપણે આપતા નથી. અને ત્યાં આપણે લાખો કરોડો રૂપિયાનું આપણે એમને આપણે જે કે આવી બધી ચીજો ખરીદવામાં આપણે વાપરી નાખીએ છીએ. એટલે કે એ લોકોના ધંધા બધા ચાલે છે એવી રીતે, બધા ઠીક છે, ઓકે. તો એટલે કે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે.
હવે 13 અને 13, 14, 15 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આસુરી મનુષ્યો વિચારે છે કે ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજો ઉપર બહુ સરસ રીતે સ્ટ્રેસ આપ્યો છે અને સમજાવ્યું છે. એ લોકોની વિચારવાની શ્રેણી કેવી હોય છે, કેવા કાર્યમાં પ્રવૃત્ત હોય છે, કેવી લોકોની મનસ્થિતિ હોય છે, એ બધું. તો આવી 13 થી 15 શ્લોકમાં આપણને સમજાવે છે આસુરી મનુષ્યો વિચારે છે કે આજે મારી પાસે આટલું ધન છે, આજે મારી યોજના દ્વારા આટલું વળી હું વધારે ધન મેળવીશ. ઠીક છે, આજે X રૂપિયા છે, આ મારા બધા પ્લાન્સ છે, હજી આટલા બાર ખુલશે, આટલું આમ ખુલશે, આટલું તેમ ખુલશે, આટલું ઓલું કરશે, આટલા ડિસ્કો ખુલશે અને આટલું ધન કમાવીશ. એવી રીતે એવા જ પ્લાનમાં એ લોકો કન્ટિન્યુઅસ બિઝી હોય છે. હાલમાં આટલું છે અને ભવિષ્યમાં તે વધીને વધારે થઈ જશે. તે મારો શત્રુ છે અને મેં તેને મારી નાખ્યો છે અને મારા બીજા શત્રુઓ પણ માર્યા જશે. હવે આ બધા ગોલને અચીવ કરવા માટે શું કંઈક ને કંઈક વિટંબણાઓ અથવા પ્રોબ્લેમ્સ તો આવવાના જ છે. તો એ બધાને લોકો શત્રુ તરીકે જાણે છે કે ભાઈ એને મારા ઓલામાં પાણો નાખ્યો, એને આમ કર્યું, હવે હું એને ખતમ કરીશ, એને હું આમ કરીશ. ક્યારેક સીધી રીતે આ સામ દામ દંડ ભેદ બધા એ લોકો અપનાવતા હોય છે અને પોતાના દુશ્મનોને ખતમ કરે છે. ક્યારેક લાંચ આપે, ક્યારેક આમ આપે, ક્યારેક ધમકી આપે, ક્યારેક આમ કરે, ક્યારેક ઓલું કરે અને પછી પાછા ઓર બી સમજે છે કે ચલો અમે મારા 5 ને ખતમ કર્યા, હજી 2 બાકી છે, એને ખતમ કરી નાખીશ. આવી રીતે કન્ટિન્યુઅસલી લોકો વિચારતા રહેતા હોય છે. હું બધી વસ્તુઓનો સ્વામી છું, હું ભોગતા છું, હું સિદ્ધ છું, હું શક્તિશાળી છું અને સુખી છું. અરે ભાઈ તું કાંઈ નથી. આજે આપણે જોઈ ગયા છે કે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી મોટા પેલા ભોગતા છે, બધાના સ્વામી બી છે અને સૌથી શક્તિશાળી ઈ જ છે. તો પછી ભાઈ તું ક્યાંથી થયો આ બધી ચીજ? તું તો કાંઈ, તારું કંઈ છે જ નહીં એક્ઝિસ્ટન્સ. તેમ છતાં બી આવી રીતે એ લોકો આવા મનસ્થિતિમાં એ લોકો જીવે છે. હું સૌથી વધુ ધનવાન છું તથા મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે. પોતાને બહુ થોડો ઘણો પૈસો બનાવી લીધો હશે એટલે જાણે સમજી લે છે કે ભાઈ પોતે દુનિયાનો માલિક થઈ ગયો, એવી રીતે ધનવાન થઈ ગયો. એટલે અને શું મારા કુળવાન સંબંધીઓ એટલે કે એના ખુશામતીયાઓ બધા જે જોવે છે કે જ્યાં જાય બધા આવીને 10 જણા ખુશામતકારો ઊભા થઈ જાય, ચમચા લોકો, સો કોલ્ડ ચમચા લોકો બધા આવીને ઊભા થઈ જાય અને એને બધાને પોતાના કુળવાન સંબંધીઓ સમજે છે. તો શું એના સિવાય બાકી બધા ખરા? એવું નથી. તો આ રીતે એ લોકોની બધી મનસ્થિતિ એવી બધી હોય છે. કોઈ અન્ય મારો જેવો બળવાન તથા સુખી નથી. પોતાને પાવરફુલ સમજી બેસે છે અને પોતાને એકદમ સુખી સંપન્ન રીતે સમજી બેસે છે. હું યજ્ઞો કરીશ, હું દાન કરીશ અને એ રીતે આનંદ પામીશ. તો ડેફિનેટલી આ લોકો બી યજ્ઞ અને દાન જે કરે છે એની પાછળ કેવો ભાવ હોય છે એ આપણે આગલા અધ્યાયમાં જોશું કે આ લોકો જે યજ્ઞ અને દાન કરે છે એ આવા ભાવથી કરે છે એટલા માટે એ લોકોનો યજ્ઞ અને દાન બી તામસી ગણાય છે અને એમાં કોઈ જાતનો આનંદ કે કંઈ છે નહીં, પણ એ લોકોને એવો સો કોલ્ડ આનંદ મળે છે, અસુરી લોકોને. આ પ્રમાણે આવા મનુષ્યો મોહમાં ફસાયેલા હોય છે. એટલે આ બધી ચીજ આપણે ડિસ્ક્રાઇબ કરી છે જે આપણે કલયુગમાં આપણે જો કમ્પેર કરવા જઈએ તો ઘણા બધા આપણને આવા દાખલા મળે છે. આમાં અલગ અલગ બધા એક્ઝામ્પલ આપેલા છે. આમાં જેમ કે હિરણ્યકશ્યપ છે, આપણે રાવણ છે કે જેને જ્ઞાન હતો પણ એ મોહથી ઓલો ઢંકાઈ ગયો હતો અને એ રીતે એને પણ શું હતું ઘણું બધું આજે પોતાની પાસે જે લંકા નગરી રાજા ને બધું હતો લંકા નો આપણે પતિ, પણ શું હજી મારી પાસે ઓર ધન મેળવવું એ બધાની લાલસા અને પ્લસ આપણે જે ખોટી ઓલી મોહ માયામાં ફસાઈ ગયો એટલે એને પોતાનું ધનોત્પન્ન કરી નાખ્યું. આ રીતે આવા બધા એક્ઝામ્પલ આપણી સામે છે. હવે 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે, એટલે કે આ રીતે એ લોકો આખી બધી પોતાના પ્લાન્સ હોય છે, પોતાની મનસ્થિતિ હોય છે, પોતાને વિચારવાનો દ્રષ્ટિકોણ હોય છે, પોતે અલગ અલગ આવા ખોટા કાર્યોમાં પ્રવૃત્ત હોય છે, દુશ્મનોનો નાશ કરે છે, પોતાના સો-કોલ્ડ દુશ્મનો, શત્રુઓનો, અને હજી ઓર રીતે કરે છે. ખોટા બધા પોતાને સુખી ધનવાન નહીં માને છે અને બધાને ખુશામતીઓને પોતાના ઓલામાં રીતે માને છે. આ બધી રીતે એટલે કે આ પ્રમાણે વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા અને મોહજાળ બંધનમાં ફસાયેલા તેઓ ઇન્દ્રિય ભોગમાં અત્યંત આસક્ત બને છે અને નરકમાં પડે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે એનું એન્ડ રિઝલ્ટ આપે છે કે આ રીતે જે બધા માણસો વર્તે છે, જે લોકોને વિચારવાની શ્રેણી હોય છે, કાર્ય કરવાની પદ્ધતિ હોય છે, એ લોકો હંમેશા ઇન્દ્રિય ભોગમાં પડેલા હોય છે અને એ લોકો હંમેશા નરકમાં જ જાય છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ નરક શબ્દ વર્ડ આવે છે અને નરકને પણ ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે વર્ણવે છે અને ડિસ્ક્રાઇબ કરે છે. હવે 18મા શ્લોકમાં કહે છે મિથ્યા અહંકાર એટલે કે ફોલ્સ ઈગો, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરમાં સ્થિત, સુસ્થિત તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે. એટલે કે ભાઈ પોતાના શરીરની અંદર તો છે જ ઈશ્વરનો ભાગ અને બીજાના શરીરમાં બી ઈશ્વરનો ભાગ છે જ, પણ એ શું બધાની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. એટલે વાસ્તવિક ધર્મ એટલે શું? તો કે આપણા આત્માનો ધર્મ છે ભગવાનની પ્રાપ્તિ.
એની કન્ટિન્યુઅસ નિંદા કરે છે. અહીંયા એક સરસ મજાનો ફોટો એક્ઝામ્પલ તરીકે આપેલો છે. આપણે આ શિશુપાલ છે, આ ભગવાન શ્રી કૃષ્ણ છે. જ્યારે યુધિષ્ઠિરે યાજસુ યજ્ઞ આરંભ હતો અને શરૂઆત કરી હતી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની સૌપ્રથમ પૂજા કરે છે અને એ રીતેનું સીન છે આપણે અહીંયા પિક્ચર. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની સૌપ્રથમ પૂજા કરવાની આરંભ આવવાની હતી, શરૂઆત કરવાની થઈ રહી હતી, યુધિષ્ઠિર જ્યારે એમને નમન કરે છે અને પગે પડે છે ત્યારે શિશુપાલ આવે છે અને અનાપ શનાપ ભગવાન શ્રી કૃષ્ણને ગાળીઓ બોલે છે અને અપશબ્દો બોલે છે અને એમ બધું કરે છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ એમની માતાને વચન આપેલું હતું કે 99 ભૂલો એને 99 ભૂલો એની માફ કરીશ અને જેવી 100 ભૂલો કરશે ત્યાર પછી એનો વધ થશે. આ રીતે ત્યાં આવીને એને વોર્નિંગ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ 90, 91, 92 જેમ જેમ થતા જાય છે એમ એને કાઉન્ટિંગ બી ગણાવે છે. તેમ છતાં તો નોન સ્ટોપ છે, એને માઇન્ડને જ રાખે છે, આમ બોલે જ રાખે છે. અને ત્યાર પછી 100 મિસ્ટેક કમ્પ્લીટ થઈ જાય છે ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું સુદર્શન ચક્ર ચલાવે છે અને શિશુપાલનો વધ કરે છે. તો આજની તારીખમાં આવા શિશુપાલ આપણે કલયુગમાં ઘણા બધા એવા હોય છે કે જે પોતાના મનગઢત કહાની કરી અને આવી રીતે જેને કે નાસ્તિક તરીકે એ લોકોને જે આસ્તિક હોય છે એનો પણ એ લોકો અનાદર કરે છે, એ લોકોને પણ અપમાનિત કરે છે, એ લોકોને કઈ ગણકારતા નથી. હવે આ તો ઠીક છે, પૂજા પાઠમાં ને આમાં ને એમાં ને બધું એવી રીતે પોતાને સો કોલ્ડ થોડું ઘણું પૈસો બનાવી લીધો હોય એટલે બહુ મોટા પંડિત સમજે, બળવાન સમજે, સુખી સમજે અને એની સામે જે આવો સાચા સેન્સમાં જે જ્ઞાની માણસ ઉભો હોય એનું આવી રીતે અપમાન નહીં કરતો હોય છે. આ રીતે આપણે આજની તારીખમાં બી થોડું ઘણું વાસ્તવિક રીતે છે. હવે જે લોકો ઈર્ષાળુ તથા ક્રૂર અને નરાધમ છે અને તેમને હું વિભિન્ન આસુરી યોનિઓમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એક ટાઈપની અહીંયા આપણને પ્રેક્ટિકલ વોર્નિંગ બી આપી દે છે અને સાથે સાથે આપણને એવી સમજાવે છે કે ભાઈ આ લોકોને હું કન્ટિન્યુઅસ નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. અને પણ શું આસુરી યોનિઓમાં, એટલે કે હોઈ શકે લોકો નીચલી યોનિમાં જે લોકોનું પતન થતું રહેતું હોય અને ડિગ્રેડેશન થતું હોય, પોતાની આત્માની લોકો પતિત કરતા હોય અને એવી રીતે નીચલી યોનિમાં ભગવાન શ્રી કૃષ્ણ એ લોકોને નાયકા કરેલા કે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી લોકો કોઈ બહાર ન આવે અને ઘણી વાર નીચલી યોનિમાં કેવી જિંદગી જીવતા હોય નોબડી નોઝ. હવે 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, આવા મનુષ્ય આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશ અત્યંત અધમ જીવનની ગતિ પામે છે. એટલે કે ડેફિનેટલી જો નીચલી યોનિમાં ને બધામાં રહેવાના હોય તો પછી લોકો કેવી રીતે ભગવાન સાથે પહોંચી શકે. આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ લોકો આસુરી યોનિમાં જ વારંવાર જન્મ ગ્રહણ કરે છે અથવા નીચલી યોનિમાં જ વારંવાર જન્મ ગ્રહણ કરે છે અને ડેફિનેટલી ક્યારેય એ લોકો ભગવાન સુધી પહોંચી શકતા જ નથી. મનુષ્ય અવતાર તો કદાચ જ મળતો હશે એ લોકોને, અને મળતો બી હશે તો બી એવો નીચલો એવો કોઈ મળતો હશે કે જેમાં એ લોકોને કદાચ એ બધું જ્ઞાન મળે કે ન મળે અને એમાં બી લોકો એવા કર્મ કરતા હશે તો ઓર કદાચ નીચલી યોનિમાં જાય છે. એટલે કે ક્રમશ અત્યંત અધમ જીવનની ગતિ પામે છે. હવે 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને નરકના 3 દ્વાર માટે સમજાવે છે. હવે આ ચીજ આપણા માટે સમજવાની થોડી વધારે જરૂરી છે, કારણ કે અત્યાર સુધી તો આપણે ટ્રાય કરીએ છીએ કે ભાઈ આપણે દૈવી ગુણો સંપન્ન કરીએ, પણ અસુરી ગુણો બી આપણે સરસ રીતે જાણી લીધા જેથી કરીને આપણી સામે આવો કોઈ અસુર આવે તો એનાથી આપણે પોતાની જાતને ડિફેન્ડ કરી શકીએ, પોતાની જાતને પ્રોટેક્ટ કરી શકીએ અને પોતાની જાતને અડગો કરી શકીએ બધા લોકોથી. એટલે એ રીતે પાર્ટમાં આપણે સમજી લીધો. હવે થર્ડ પાર્ટ આવે છે નરકનો, કે જે નરક વિશે જો આપણે જાણી લઈએ, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, તો એટલીસ્ટ આપણે પણ આપણાના નરકમાં જવાના દ્વાર હંમેશ માટે આપણે બંધ કરી દઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ એટલે 21મા શ્લોકમાં કહે છે આ નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. કેટલું સરસ સિમ્પલ રીતે આપણને કહી દીધું કે ભાઈ આ નરકમાં 3 દ્વાર છે. દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. હવે ડેફિનેટલી શાણા માણસે જો આ 3 ચીજનો ત્યાગ કરે તો આપણે પણ એનાથી દૂર થઈ શકીએ અથવા એનાથી વંચિત આપણે ન કહીએ પણ એનાથી ટોટલી આપણે હંમેશા દૂર ભાગીને આપણે દરવાજા બંધ કરી શકીએ. હવે જેમ કે આપણે 22મા શ્લોકમાં આપણે થોડું ઘણું સમજીએ અને એ રીતે આપણે એને સમજવાની કોશિશ કરીએ. આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના આ 3 દ્વાર, એટલે કે ફરીથી આપણે યાદ કરી લે, કામ, ક્રોધ અને લોભ દ્વારાથી બચી ગયેલો હોય છે. હવે અહીંયા આપણને સરસ મજાનો આપણે
દ્રષ્ટાંત લઈએ. જેમ કે આપણે માની લો રાતના આપણે સૂતા હોઈએ ત્યારે આપણે શું કરીએ, આપણા ઘરના બારી બારણા ને બધું એ પ્રમાણે અને મેઇન ડોર ને બધું જે હોય એને લોક કરી દઈએ, તાળું મારી દઈએ, સ્ટોપર મારી દઈએ, બધું કરી દઈએ. 2-3 ચીજ રીતે આપણે ગેટને આખું પ્રોટેક્ટ કરી દઈએ. આપણે શું કામે કરીએ છીએ કે ભાઈ રાતના કોઈ એવા ઓલું કે દુર્ઘટના ન થાય, કોઈ ચોર ચકો કે એવું કોઈ આવે નહીં, અને જેથી કરીને ઘરમાં પ્રવેશે નહીં ને આપણે પણ બચેલા રહીએ ને આપણે પછી માલહાન બધું છે એ પણ બધું બચેલું રહે. એવી ટાઈપની આપણી ગણતરી જે હોય એ રીતે આપણે દરવાજોને બધું સરસ રીતે બંધ કરીએ. ક્યારેક ડબલ લોક હોય તો ડબલ દરવાજા બંધ કરીએ ને એ પ્રમાણે બધું આપણે કરીએ. તો હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ઈ જ આપણને કરવાનું કહે છે. જે મનુષ્ય નરકના આ 3 દ્વારોથી બચી ગયેલો હોય છે. હવે રાતના દરવાજો બંધ કરીને આપણે શું બચી ગયા, આપણે સમજી ગયા ચાલો હવે આપણે સેફ છીએ, સરસ મજાની આપણને નીંદર આવી જશે, સુઈ જઈએ. તો આપણે જીવનમાં બી આપણે એનાથી બચવાનું છે. એટલે કે આ નરકના 3 જે દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ, એના ઉપર આપણે તાળું મારી દેવાનું છે, લોક કરી દેવાનું છે, સ્ટોપર મારી દેવાની છે, અને ચાવી ને બધું એવી જગ્યાએ ફેંકી દેવાનું છે કે જ્યાંથી ફરીથી કોઈ પાછી મળે જ નહીં આપણને. તો આ રીતે બી આપણે 3 ગેટ આપણા હંમેશ માટે લોક કરી દીધા અને આપણી જાતને પ્રોટેક્ટ કરી દીધી, આપણી જાતને સેફ કરી લીધી કે ચાલો હવે એટલીસ્ટ આપણે નરકમાં તો નહીં જઈએ, આપણે નીચલી યોનિમાં તો નહીં જઈએ, એટલું તો એશ્યોરન્સ થઈ ગયું. કારણ કે આ મૃત્યુલોકમાં આવ્યા પછી આપણને સૌથી મોટો ભય હંમેશા એ જ હોય છે કે ભાઈ મારી આગલી ગતિ શું થશે, હું મરણ પામીશ પછી શું થશે, મારી આ બધી ચીજ વસ્તુઓનું શું થશે, મારા સગાવાલાનું બધાનું શું થશે, અથવા તો હું કઈ જાતમાં યોનિમાં જન્મ પામીશ. આ ચીજ આપણને હંમેશા સૌથી વધારે સતાવતી હોય છે. તો એના સોલ્યુશન રૂપે ડેફિનેટલી આ ભૌતિક ચીજ વસ્તુઓ અને માણસોની તો આપણે કઈ જાણતા નથી કે શું થવાનું છે કે કેવી રીતે થવાનું છે. અને એ જ આપણે ભગવદ્ ગીતાનો મેઇન સારાંશ છે કે ભાઈ આત્મા અમર છે અને એક શરીરમાંથી બીજા શરીરમાં પ્રવેશતી રહેશે. તો એટલીસ્ટ આપણી જે આત્મા જે છે એની તો આપણે સદગતિ કરીએ, એની તો આપણે તો ઉછલી ગતિમાં એને પહોંચાડીએ, એનો તો આપણે ઉદ્ધાર કરીએ. તો એ ઉદ્ધાર કરવા માટે એટલીસ્ટ આપણે નીચે ન જઈએ ત્યાં તો આપણે ઓલું લગાડી દઈએ આપણું કન્ટિન્યુઅસલી કે ભાઈ આપણે એને 3 દ્વારને આપણે હંમેશ માટે બંધ કરી દઈએ. તો આ રીતે બહુ સરસ શ્લોક છે, આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે જે મનુષ્ય નરકના 3 દ્વારોથી બચી ગયેલો આ રીતે આપણે બચવાનું છે. તે આત્મ સાક્ષાત્કાર અને કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશ એટલે કે ધીરે ધીરે પરમ ગતિ પામે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ સમજાવે છે. હવે 23મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય શાસ્ત્રોનો આદેશની અવહેલા કરે છે અને પોતાની ધૂનમાં અને તેમ મનસ્વી વર્તન કરે છે તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. હવે આ શ્લોક ઉપર છે ને અર્જુનનો પ્રશ્ન આવશે અને એ પ્રશ્ન ઉપર છે ને આખો 17મો અધ્યાય આપણે કાલનો અધ્યાય ચાલશે કે જેનું નામ છે શ્રદ્ધાત્રય વિભાગ યોગ. એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આપણને સરસ રીતે સમજાવશે. અર્જુન પૂછશે કે ભાઈ જે લોકો શાસ્ત્રોની અવહેલના કરે છે, શાસ્ત્રોના નીતિ નિયમોને પાલન પોષણ કરતા નથી, તો એ લોકોની ગતિ શું? એ લોકો માની લે તમારી ભક્તિમાં લાગેલા હોય તો એની ગતિ કેવી રીતે? એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ પ્રશ્નનો ઉત્તર આપતા સરસ રીતે સમજાવશે. અહીંયા શોર્ટમાં તો કઈ જ દે છે, પણ આ સાંભળીને તરત અર્જુનના મનમાં ટ્યુબલાઇટ જલે છે. હા, આવી રીતે શાસ્ત્રોની બધાનો આપણે અવહેલના કરીને બી ધર્મ યજ્ઞ ને બધું થઈ શકે અને એ રીતે બી દાન ને બધું થઈ શકે. એટલે એ રીતે તરત પૂછશે અને પછી ભગવાન શ્રી કૃષ્ણ બધું સરસ રીતે સમજાવશે કે ભાઈ અહીંયા શોર્ટમાં કીધું કે જે શાસ્ત્રો અને આદર્શોની અવહેલના કરે છે અને પોતાની ધૂન અથવા પોતાની મરજી પ્રમાણે વર્તન કરે છે તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો ને નથી પરમ ગતિ પામતો. એટલે કે એ લોકોની પણ બધી ચીજો બેકાર જાય છે, વર્થલેસ છે, એળે જાય છે, એવી રીતે આપણે કહી શકીએ. કારણ કે નથી એને કોઈ ચીજ મળતી, સિદ્ધિ બી નથી મળતી, સુખ બી નથી મળતો અને પરમ ગતિ બી ડેફિનેટલી પામતો જ નથી. અહીંયાનું કન્ક્લુઝન આપી દીધું છે, પણ આવતા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સરસ રીતે વિશ્લેષણ કરીને આપણને સમજાવશે કે શાસ્ત્રોને અનુસરણ ન કરે, એના નીતિ નિયમોનું પાલન ન કરે તો એની ગતિ કેવી રીતે થાય છે અને કઈ ટાઈપની શ્રદ્ધા ગણાય છે એ પણ આપણને સમજાવશે. હવે 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેને એટલે કે શાસ્ત્રોને બધાના નિયમોનું પાલન કરવા માટે કે તેથી મનુષ્ય શાસ્ત્રના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. તો જ માણસને સમજાય. કારણ કે જેમ નહીં તો પછી શું અસુરી લોકો જેમ કે છે કે એ લોકોને ખબર નથી હોતી પોતે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, કઈ ચીજ આરંભવી જોઈએ અને કઈ ચીજ આરંભેલી સ્ટોપ કરવી જોઈએ, બધું એને કોઈ જ્ઞાન હોતું નથી. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા કહે છે કે ભાઈ જો આવી રીતે મનુષ્ય શાસ્ત્રોને ફોલો કરે તો એ ડેફિનેટલી એને ખબર પડી જાય છે કે પોતે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી ક્રમે ક્રમે ઉન્નતિ થાય. એટલે કે
આસ્તે આસ્તે સ્લોલી ગ્રેજ્યુઅલી એની ઉન્નતિ થાય અને સદગતિ પામે અને હોઈ શકે તો એ જન્મો જન્માંતર પછી મોક્ષ અને મુક્તિ બી પામે. ઇવન ભગવાન શ્રી કૃષ્ણ બી આપણે સંદીપની ઋષિના આશ્રમમાં ગયા હતા અને એમને ગુરુ પદે સ્થાપીને એમની પાસેથી પણ બધી વિદ્યા લીધેલી હતી. એટલે કે એમને પણ ગુરુની જરૂર હતી. તો ડેફિનેટલી આ બધાને આપણે ગુરુની જરૂર પડે જ આપણે. અને શાસ્ત્રોને આપણે જે બધું લખેલું છે આપણા વેદોમાં, ઉપનિષદમાં એ બધાનું પણ આપણે પાલન કરવું જોઈએ આપણે. હવે આના માટે એક આપણે ચીજ કહી દઉં કે ડેફિનેટલી એક તો આપણો ડિસેમ્બરમાં નવો બેચ 19મો બેચ શરૂ થઈ જ રહ્યો છે, જે મેં પહેલા જ કીધું 6 ડિસેમ્બરથી. તો એના માટે બી આપ બી જેટલો હોઈ શકે એટલો પ્રચાર કરજો કે જેટલી આ લાભ બધાને મળે. અને સાથે સાથે આપ સૌને બી કહું છું કે આપ સૌ અત્યારે લેવલ 1 કરી રહ્યા છો, તો આના માટે આપણે લેવલ 2 બી માટે બી રજીસ્ટર કરાવી લેજો. લેવલ 1 ની ક્વિઝ ને બધું સોલ્વ કરીને સર્ટિફિકેટ મેળવી લેજો. અને સાથે સાથે આપણે લેવલ 2 માટે બી આપનું રજીસ્ટ્રેશન નહીં કરાવી લેજો. અને જેમાં આપણને શું છે લેવલ 2 માં આ જ રીતે આપણે થોડુંક એડવાન્સ આપણે ભણશું કે જેમાં આપણે 4 ચોપડીઓ કવર કરીએ છીએ, જે બધા આપણો શાસ્ત્રોનો પાઠ છે. અહીંયા શાસ્ત્રોને બધા નિયમોનું બધાનું આવ્યું છે, એટલા માટે આપણે થોડુંક વિસ્તારથી કહી દઉં. એમાં આપણે સૌથી પહેલા છે ઈસો ઉપનિષદ. ઈસો ઉપનિષદના આપણે 18 મંત્ર એમાં એડવાન્સ લેવલ 2 માં કવર કરીએ છીએ. સાથે સાથે બીજી એક ચોપડી છે આપણે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન. એટલે કે આપણે જો ભક્તિ માર્ગમાં જ્યારે આગળ વધીએ ત્યારે આપણે ક્યાં ક્યાં ઇન્સ્ટ્રક્શન અથવા તો ક્યાં ક્યાં આપણે રૂલ્સ રેગ્યુલેશન્સ બધાને ફોલો કરવા જોઈએ અને કેવી રીતે કરવા જોઈએ એ આપણે જાણશું. કે જેમાં આપણે 11 મંત્ર આપણે કવર કરીએ છીએ. અને પછી એક આવે છે આપણે નેક્ટર ઓફ ડિવોશન. કે નેક્ટર ઓફ ડિવોશન આપણે થોડુંક ઓર વિસ્તારથી સરસ કરીએ છીએ કે જ્યારે આપણે ભગવાનની ભક્તિમાં આપણે લાગી જઈએ ત્યારે આપણને એમાંથી અમૃતની બધું કેવી રીતે પ્રાપ્ત થાય છે, આપણી બધાની અનુભૂતિ કેવી રીતે કરી શકીએ છીએ, આપણને બધું કેવી રીતે જાણવા મળે છે, એ આપણે નેક્ટર ઓફ ડિવોશનની એક જે બુક છે આપણે એ કવર કરશું એમાં. અને આ ઉપરાંત આપણે સ્ટાર્ટિંગમાં આપણે ભગવદ્ ગીતાના જે આપણે 18 અધ્યાય અત્યારે શોર્ટમાં લઈએ છીએ, એનું શોર્ટનું પણ શોર્ટ એટલે કે સમરી રૂપમાં બી આપણે એ કવર કરી લઈશું. અને એમાં અત્યારે તો આપણે ખાલી શ્લોક, એનો અનુવાદ અને થોડું ઘણું ડિટેલમાં આપણે જાણીએ છીએ, પણ ત્યાર પછી આપણે એનો ઓર ડીપમાં જઈને થોડુંક ઓર તાત્પર્ય જાણવાની કોશિશ કરશું. તો આ રીતે આપણે 4 ચોપડી કવર થાય છે, ભગવદ્ ગીતા સારાંશ રૂપે અને તાત્પર્ય રૂપે. પછી આપણે ઈશો ઉપનિષદના 18 મંત્ર, નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનના 11 મંત્ર અને ડિવોશનની આખી ચોપડી આપણે આ બધી 4 ચોપડી આપણે કવર કરશું, જે આપણે વેદ અને ઉપનિષદનો બધાનો પાઠ તરીકે આપણે એમાં બધું જ્ઞાન આપણે સંકલિત રીતે કરેલું છે. તો ડેફિનેટલી આપ સૌને વિનંતી કે એડવાન્સ લેવલ 2 માટે બી આપ જોઈન કરી શકો છો. અને સાયમલ્ટેનિયસલી આપણે જો ગ્રુપ 1 ના બી ક્લાસીસ કરવા હોય તો એ બી આપણે ફરીથી રિપીટ નહીં કરવા હોય તો કરી શકો છો. જેમ આપણે અહીંયા દીપ્તિ માતાજી છે, રાજેન્દ્ર પ્રભુજી છે, મહેશ પ્રભુજી છે, એ બધા 3જી 4થી વાર આ બધા ક્લાસીસ રિપીટ કરી રહ્યા છે. અને જે એડવાન્સ લેવલના ક્લાસીસ છે એ આપણે અઠવાડિયામાં 2 દિવસ થાય છે, શનિવારે અને રવિવારે. એટલે તમારા ટાઈમિંગ સાથે ક્લેશ બી થવાના ચાન્સીસ ઓછા છે. તો આપ એમાં બી કન્ટિન્યુ કરી શકો છો અને આમાં બી કન્ટિન્યુ કરી શકો છો. ઓકે, હવે અહીંયા આપણે 16મો અધ્યાય પૂરો થાય છે. હવે આના સંદર્ભમાં છે ને થોડી ઘણી એક્સ્ટ્રા સ્લાઇડ્સ છે, બધી આપણે એ બી કવર કરી લઈએ એકવાર. નિત્ય માતાજી, ગુરુનાથ પ્રભુજી આવ્યા છે આપણે, નવની સદા પ્રભુજી કે નથી આવ્યા? ના પ્રભુજી, નથી આવ્યા. ના પ્રભુજી. ઓકે, કદાચ ટાઈમની મેળો હશે. હવે આપણે થોડીક એક્સ્ટ્રા સ્લાઇડ છે અને આ ચીજ આપણે જેમ કીધું ને આપણે પ્રેક્ટિકલ ક્લાસીસમાં અત્યારે બધા આપણે ગયા છે, તો આપણે હવે આ ચીજને આપણા પોતાના માટે કેવી રીતે એપ્લિકેબલ કરવો આ અધ્યાયની સમજીએ. કે ભાઈ આપણામાં દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવવો. કારણ કે આપણે છે ને આપણા પૂરતું બી જો સીમિત રાખી દઈએ ને તો બી આપણે આપણો પ્રગતિ તો કરી શકીએ, અને પ્રગતિ કરીએ પછી સામેવાળા જોવે અને પછી કોઈ આપણને જ્ઞાન આપણા તરફથી પાસે માંગે તો આપણે એને પણ સમજાવી શકીએ. તો હવે આપણે એ સમજીએ કે ચાલો કે આપણી અંદરમાં દૈવી ગુણો કેવી રીતે સંપન્ન કરવાના અથવા તો અસુરી ગુણોને આપણે હટાવવાના અથવા તો હરાવવાના અથવા તો નાબૂદ કરવાના. સૌથી પહેલું આવે છે કે ભાઈ કુશળતાપૂર્વક તમારી સંગત પસંદ કરો. એટલે કે આપણે શું છે એમાં એક તમને લોજિક કહું કે કહેવાય છે કે આપણે આજુબાજુ આપણા 5 માણસોને આપણે ઊભા રાખી દઈએ, જે આપણના માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ હોય આપણી લાઈફમાં, કે જેને આપણે માનતા હોઈએ આદર્શ તરીકે અથવા આપણા આઈડિયલ તરીકે, અથવા આપણા કહે ને કે ભાઈ સો કોલ્ડ, આપણે ઘણા લોકો એને વર્ડ યુઝ કરે છે કે ભાઈ ગોડફાધર. હાલાકી ખોટો વર્ડ છે એકચ્યુઅલી, કારણ કે ભગવાનની કેટેગરીમાં આપણે કોઈને મૂકવાનો જોઈએ, પણ ચાલો એ રીતે બી આપણે સમજી લઈએ કે ભાઈ પોતાનો આદર્શ માને છે એવા 5 માણસોને. હવે જો એક માણસનું કેરેક્ટર જાણવું હોય ને તો એને પૂછવાનું કે ભાઈ તારા 5 માણસોનું તું મને વર્ણન કરી કેવા છે, અથવા તો એ 5 માણસોને તું મારી સામે ઊભા કર.
તો એ પોતાની 5 માણસો જે સૌથી પોતાના આઈડિયલ માનતા હોય માણસોને ઊભા કરે. હવે જે આપણે એની એવરેજ કાઢીએ ને એ એવરેજ છે ને એ ઓલા છઠ્ઠા માણસનું જે કે આપણે જેને કીધું ને 5 માણસ ઊભા કર એ એનું કેરેક્ટર રિપ્રેઝન્ટ કરે. આ એક જનરલ રૂલ ઓફ થમ્બ છે અને મોસ્ટલી બધા માટે એપ્લિકેબલ થાય જ છે. તો આપણે પણ છે ને એવો સંગત આપણી આજુબાજુ રાખવો જોઈએ કે જેનાથી કરીને છે ને આપણે એનાથી પ્રેરિત થઈએ, આપણે એનાથી મોટિવેટ થઈએ અને આપણે એ રીતે બધું ચીજ કરવા આપણે પ્રેરિત થઈએ અથવા તો આગળ વધીએ. તો ડેફિનેટલી આપણે ભક્તોનો આપણે સંગત રાખીએ તો એના માટે બી આપણને બહુ સારું રહે અને આપણી ભક્તિ માર્ગમાં બી આપણે સરસ રીતે આપણે આગળ વધી શકીએ. હવે કોઈ એવા બધા હોય મિત્રો ને આ ને તે ને તો એનો સંગત આપણે થોડોક ઓછો કરી નાખવાનો, અથવા આપણા કાર્ય માટે અથવા કર્મ માટે થોડી ઘણી જરૂર પડતી હોય તો બસ ખાલી એટલો પૂરતો જ રાખવાનો કે ભાઈ ચાલો ઓફિસ પૂરતો છે બરાબર, પછી એના જે એક્સ્ટ્રા આફ્ટર ઓફિસ અવર્સ માટે હોય ને કે ભાઈ ચાલ આજે આ એક્ટિવિટી છે, આ પાર્ટી રાખી છે, ઓલી રાખી છે, તો એમાં આવો. આપણને ખબર છે કે ત્યાં જાશું તો ભાઈ આપણું થોડુંક ઓલું જ થવાનું છે બધું, આપણને જે નથી ગમતું એ બધું ત્યાં આપણે જોવાના છે અને આપણી ઇન્દ્રિયોને એના તરફ આપણે આકર્ષવી નથી આપણે, તો આપણે થોડુંક એવોઇડ કરવાનું. અને ઘણીવાર બહુ આગ્રહ કરીને બોલાવતા માની લો આપણા બોસ છે, બોલાવ્યા અને આપણે ત્યાં જસ્ટ આપણે નેક્સ્ટ બોસ પછી આપણું જ લેવલ છે તો શું આપણે ટચ એન્ડ ગો કરીને નીકળી જવાનું. ઓકે ભાઈ જવાનું, હા હેલો કરી નમસ્કાર કરી 5 મિનિટ જવાનું બસ. આ રીતે આપણે પ્રેક્ટિકલી રીતે બી આપણે કરી શકીએ. બહુ ઇમ્પોસિબલ નથી, થોડું ડિફિકલ્ટ છે પણ એકવાર આપણે આપણો સંકલ્પ બનાવી લઈએ ને પછી છે ને ઇમ્પોસિબલ નથી, પછી થોડું ઘણું પ્રેક્ટિકલ ચીજમાં કન્વર્ટ થઈ જાય છે અને આપણી રીતે કરી બી શકીએ છીએ. અને આસ્તે આસ્તે પછી છે ને ઓલો માણસ બી સમજી જશે કે ભાઈ એ માણસ શું કામે મને એવોઇડ કરે છે, શું કામે આઉટ ઓફ ઓફિસમાં બરાબર રીતે બરાબર છે, આઉટ ઓફ ઓફિસ હવે શું કામ મને એટેન્ડ નથી કરતો, તો એ રીતે બી એને સમજાઈ જાય. આ હું જસ્ટ આપણને પ્રેક્ટિકલ લાઈફમાં છે ને આવા બધા આપણને બહુ દાખલા મળે છે, એટલા માટે હું તમને એ દાખલા આપીને વર્ણવું છું કે જેથી હરે કરીને કૃષ્ણ પ્રભુજી. clear છે. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. Hare Krishna, Hare Krishna. प्रभु जी मैं Prabhuji, आपको how many slides you can finish? Maybe the better. ओके नो थैंक यू प्रभु जी. Yeah. હવે એ પ્રમાણે છે આપણે શુદ્ધિકરણની પ્રક્રિયા. આપણા પોતાના આપણે શુદ્ધિકરણ પ્રક્રિયા માટે શું કરવું જોઈએ? જેમ કે અહીંયા આપણી સામે સમક્ષ ફોટો છે કે ભાઈ આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એનો મંત્રનો આપણે જાપ કરવો જોઈએ. અને જેમ આપ સૌ જાણો છો કે ભાઈ આપણે બધા નિયમ લીધેલો છે કે એટલીસ્ટ એક માળા તો જપવી જ જોઈએ. અને જે લોકો બી વધારે જપતા હોય એ ઓર સારું છે, પણ હવે જેણે બી હજી સુધી એક માળા બી જપવાનું શરૂઆત ન કરી હોય તો આજથી કે ને ભાઈ જાયગા ત્યારથી સવાર એ રીતે આપણે એક માળા બી જપવાનો શરૂઆત કરી દેવી જોઈએ. અને ડેફિનેટલી આપણે એ આપણી જે આધ્યાત્મિક જર્ની છે આપણે એમાં ઓર ને ઓર આગળ વધવું જોઈએ. પછી એક બીજી ચીજ છે આપણે અહીંયા પ્રસાદમ. હવે આપણે શું છે આપણી ખાવાની હેબિટ એટલે કે ફૂડિંગ હેબિટ છે ને આપણે થોડી ઘણી આપણે બહુ સરસ રીતે કાળજીપૂર્વક વિકસાવવી જોઈએ. જેમ કે દાખલા તરીકે આપણે જો ભગવાનને ધરેલું જ આપણે ભોગ તરીકે ધરેલું જે હોય એને જો આપણે પ્રસાદ તરીકે આપણે ગ્રહણ કરીએ તો એ આપણા માટે સૌથી વધારે ઉત્તમ છે. એના સિવાય આપણે કોઈ ચીજ ન ગ્રહણ કરીએ. આજે જેમ કે કોઈ આપણને પાર્ટીમાં ઇન્વાઇટ કરીએ તો આપણે તરત કહેવાનું કે ભાઈ ઠીક છે હું તો ભગવાનને ધરેલું પ્રસાદ જ લઉં છું તો હું થોડું ઘણું ખાઈશ પીશ નહીં, તો કોઈ આપણો એક રીઝન થઈ જાય, વન ઓફ ધ મેઇન રીઝન. તરત માણસ સમજી જાય કે આ માણસ બહુ સ્પિરિચ્યુઅલ છે અને આ આધ્યાત્મિક રસ્તા ઉપર ચાલે છે, તો હવે આપણે એને કઈ વધારે ફોર્સ નહીં કરી શકીએ અથવા વધારે આપણે કઈ કહી નહીં શકીએ. પછી જે બાકી બધી પીવાની જે ચીજ હોય ને એનો તો આગ્રહ આપણને કરે જ નહીં કોઈ દિવસ. ત્યાં આપણે ખાવાના ઉપર જ જો એની પાસેથી કટોક બાંધી દઈએ કે ના ભાઈ પ્રસાદ સિવાય તો હું બીજું કઈ ખાતો નથી, તો આ રીતે આપણે કહી શકીએ. અથવા તો કહી શકીએ ભાઈ મારા ઘરનો ધરાવેલો પ્રસાદ જ લઉં છું બંને ટાઈમના ભોજનમાં, બીજું હું કઈ લેતો નથી અને થોડું ઘણું ફળ ને બધું લઈ લઉં છું બપોરના ટાઈમમાં ને એવી રીતે. તો આ રીતે આપણે એને એવોઇડ કરી શકીએ બધા લોકોને. અને ડેફિનેટલી આપણે જયારે પ્રસાદ ગ્રહણ કરીએ ત્યારે અમારું શું આપણે હંમેશા આપણે રિસ્પેક્ટથી પ્રસાદને ગ્રહણ કરવાનો, આપણે એને રિસ્પેક્ટ આપવાનું, એને માન આપવાનું. અને એક બીજી ચીજ બી કહું કે જયારે બી આપણે ખાવાની કે કોઈ બી પ્રસાદ ગ્રહણ કરતા હોઈએ ત્યારે નોર્મલી આપણે મોબાઈલ છે, આ છે કે લેપટોપ ખુલ્લું છે કે કોઈ રીડિંગ કરી અને પછી આપણે પ્રસાદ ગ્રહણ કરીએ તો એ પણ ન કરવું જોઈએ. આપણે એને પૂરેપૂરું માન સન્માન અને રિસ્પેક્ટ આપીને પ્રસાદ ગ્રહણ કરવું જોઈએ. આજે તમે મને કહો કે તમારી સામે કોઈ માણસ ઉભો હોય મોબાઈલ લઈને અને તમે આ મોબાઈલમાં આમ જોતા જાઓ, હા તે શું કીધું એમ કરીને તમે કરો તો સામેવાળાને ડિસરિસ્પેક્ટ લાગે કે નહીં?
તો જે પ્રસાદ જે છે આપણે ભગવાનનો પ્રસાદ જ ગ્રહણ કરીએ છીએ, તો આપણે એનો અનાદર કર્યો કહેવાય, અન્નનો અનાદર કર્યો કહેવાય, અન્નનું આપણે અપમાન કર્યું કહેવાય. તો ડેફિનેટલી એ ચીજ બી આપણે હોવી ન જોઈએ. બને ત્યાં સુધી ઇવન આપણા છોકરાઓ બી આપણે હેબિટ પાડવી જોઈએ કે ભાઈ મોબાઈલ ખાતી વખતે દૂર રાખે, બાકી લેપટોપ કે આ બધું દૂર રાખે, કોઈ રીડિંગ બી દૂર રાખે, અને ડેફિનેટલી ટીવી થી બી દૂર બેસે, કારણ કે એ પણ બધું આપણે એનો અનાદર કર્યો કહેવાય, એનું અપમાન કર્યું કહેવાય. તો આ રીતે આપણે પ્રસાદ ગ્રહણ ન કરવો જોઈએ. આ બધી એક આપણી સારી સારી ગુડ હેબિટ્સ તરીકે છે. પછી જેમ કે આધ્યાત્મિક જર્ની આપણે ક્યારે શરૂઆત કરવી જોઈએ, તો જેમ કે પ્રહલાદ મહારાજે જન્મતા પહેલા જ જયારે માના ગર્ભમાં હતા ત્યારથી જ શરૂઆત કરી હતી. ધ્રુવ મહારાજે 5 વર્ષથી શરૂઆત કરી હતી. તો ડેફિનેટલી આપણે બધા પણ જયારે જ્યારથી જાગ્યા ત્યારથી સવાર એમ માનીને આપણે આ આધ્યાત્મિક જર્ની આપણે શરૂઆત આજથી જ કરી દેવી જોઈએ. એ પ્રમાણે છે. સૌથી પ્રથમ જસ્ટ એક માળાથી આપણે શરૂઆત કરી શકીએ, પછી આસ્તે આસ્તે આપણે એમાં પ્રગતિ કરી શકીએ છીએ. હવે પછી શું છે આપણે કે ભાઈ આપણે દુનિયામાં આપણને આ 6 લાયકાતો મળેલી હોય છે જેનો આપણે ગર્વ કરીએ છીએ કે ભાઈ પૈસા મળી ગયા, શિક્ષણ એજ્યુકેશન મળી ગયું, સુંદરતા મળી ગઈ, કઠોરતાને બી આપણે થોડી ઘણી એ રીતે માનીએ છીએ કે ભાઈ ના ભાઈ હું તો આવી કામ છું, થોડુંક એવું ગર્વથી. અને ઘણા લોકોને પોતાની યુવા એટલે કે મોટી ઉંમરે બી યંગ દેખાતા હોય ને એના માટે બી પ્રાઉડ ફીલ કરતા હોય, અથવા તો સારો પરિવાર. તો આ બધી ચીજ જો આપણને મળી હોય, આમાં આપણું કોઈ જાતનું 1 રૂપિયાનું બી કન્ટ્રીબ્યુશન નથી. આ બધું ચીજ આપણને છે ને આપણા કોઈ કર્મ દ્વારા હોય ને એની જ આપણને ફળ સ્વરૂપે આ બધી ચીજ મળેલી છે. તો એના માટે આપણે ભગવાનને થેન્ક્સ માનવું જોઈએ, ભગવાનની કૃપા માનવી જોઈએ. એના માટે કોઈ આપણે અભિમાન કે ગર્વ કરવા જેવી કોઈ વાત નથી. સંપત્તિ શું છે ભાઈ, આજે છે કાલે નથી. ઓકે, અથવા આજે છે અને ઓર મળશે તો મળવા દે, પણ ઓકે ભગવાનની કૃપાથી મળે છે, એવા સારા કાર્યોમાં વાપરવાની. શિક્ષણ બી ઓકે, આ બધી ભૌતિક દુનિયાનું શિક્ષણ મેળવીને શું છે, જે દિવસે આ શરીર જશે બધી શિક્ષણ વહી ગઈ, બધી PhD ડિગ્રી, આ માસ્ટર ડિગ્રી બધી વહી ગઈ, કોઈ જાતની કોઈ ડિગ્રી કામમાં આવવાની નથી. તો પછી શેનો ગર્વ, શેનો અભિમાન? સુંદરતા બી શું છે, જેવું ઘડપણ આવશે પછી સુંદરતા બી બધી એવી થઈ જવાની. મેકઅપ બેકઅપ બધું કર્યું હશે તો ઘડપણ પેલા જ આખી સ્કિન ને બધું ઢળી જશે ને બધું એટલું ઓલું થઈ જશે, કઠોળ વહી જશે. કઠોરતા બી છે નહીં ભાઈ, તમને જે ચીજ આપી છે ભગવાનની કૃપા માનો, એમના આશીર્વાદ માનો, એમને શરણે જાઓ અને એમને કહો કે હા ભાઈ ઠીક છે, તમારી કૃપાથી આ બધું મળેલું છે. કઠોરતા તો કોઈ રાખવાની જ નથી. યુવા એ પણ ઈ જ છે, ટાઈમ પાસીસ બધું વહી જ જવાનું છે. સારો પરિવાર એ પણ ભગવાનની કૃપા તરીકે આપણને મળેલું. આપણું શું કન્ટ્રીબ્યુશન છે મને કહો એમાં. તો આ રીતે આપણે આ બધી કોઈ ચીજનો ગર્વ ન અનુભવવો જોઈએ. અને લાસ્ટમાં ડેફિનેટલી આપણી મનુષ્યની આપણી 4 ભૂલો હોય છે. એ આપણે ઉપનિષદમાં આપણે જયારે ઈશોપનિષદ જયારે લેવલ 2 કવર કરશું, આ ચીજ આપણે બહુ સરસ રીતે સમજશું. કે સૌથી પહેલા તો શું છે, આપણે ઇન્દ્રિયો અપૂર્ણ છે. આપણે જે જોવું જોઈએ નથી જોતા, જે સાંભળવું જોઈએ નથી જોતા, અથવા તો જે જોઈએ છે એમાંથી જે એકચ્યુઅલ ભાવમાં જે જોવું જોઈએ એ નથી, પણ બીજું જ કંઈક આપણને દેખાય છે. અને અપૂર્ણ ઇન્દ્રિયોને કારણે આપણે ભૂલો કરીએ છીએ. અને ભૂલો કરવાને કારણે આપણને ઇલ્યુઝન થાય છે, ભ્રમ ઉભો થાય છે. અને આ બધી ચીજ હોય છે એટલે આપણે સમજીએ છીએ કે સામેવાળો માણસ બી એટલો જ મૂર્ખ છે, આવી રીતે એ પણ થઈ જશે. લાઈક આપણે એને પણ છેતરવાની આપણામાં આવી જાય છે વૃત્તિ. આ બધી ચીજથી બી આપણે દૂર રહેવું જોઈએ. અને આપણે ડેફિનેટલી જેમ જેમ આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધીએ, આપણી ઇન્દ્રિયો પૂર્ણ રીતે જોવા મળે. જે જોવાનું હોય એ રીતે જોઈએ આપણે, જે સાંભળવાનું હોય એ રીતે સાંભળીએ, અને એ રીતે જાણ્યા પછી આપણે ભૂલો બી ઓછી કરીએ છીએ, જાણતા જાણતા થઈ ગઈ હોય એમાંથી આપણે કંઈક શીખીએ છીએ. અને ડેફિનેટલી દિન પ્રતિદિન આપણો જે ભ્રમ ને એ બધું છે ઓછું થતું જાય છે. કારણ કે આપણે જાણી જઈએ છીએ કે ભૌતિક દુનિયામાંથી આપણને જે સુખ અને બધું મળવાનું છે એ ટેમ્પરરી છે. અને આ રીતે આપણે બીજાને છેતરતા બી નથી, કારણ કે જાણી જઈએ છીએ કે સામેવાળાને છેતરવું આપણે પોતાની સાથે છેતરામણી કરવા જેવું છે. કારણ કે એ આત્મા એનામાં બી છે, એ આત્મા આપણામાં બી છે, એવી રીતે. અને આ ચીજ છે એક લાસ્ટ સ્લાઇડ છે આપણે કે ભાઈ આપણે શું છે, અલગ અલગ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ છે. તો સતયુગમાં શું છે, જેમ કે વરાદેવ એક અલગ પ્લેનેટમાંથી આવ્યા હતા. પછી અહીંયા આપણે જેમ કે હિરણ્યકશ્યપ હતા. હિરણ્યકશ્યપનો મતલબ શું આપણે જાણી ગયા છે કે હિરણ્ય મીન્સ સોનું, એટલે કે દ્રવ્ય રીતે રૂપે. અને કશ્યપ એટલે કે ભાઈ એને બિસ્તર ઉપર એ બધું ભોગવવાની ઈચ્છા હતી. એટલે કે આ બધી ચીજ એને ભોગવવાની ઈચ્છા હતી, અને પોતે બહુ મોટો દાનવ બની ગયો હતો, બહુ મોટો રાક્ષસ બની ગયો હતો. તો ત્યારે એનો નાશ કરવા માટે વરાદેવ અવતાર લે છે. અલગ આપણે ઉપરના લોકોમાંથી આવે છે, દેવલોકોમાંથી આવે છે, અથવા આપણે એ રીતે આવીને હિરણ્યકશ્યપનો વધ કરે છે. એટલે કે બંને અલગ અલગ પ્લેનેટમાં રહેતા હતા. પછી આવે છે આપણે ત્રેતાયુગ. ત્રેતાયુગ એટલે કે રામ અને રાવણ બંને એક જ પ્લેનેટ ઉપર રહેતા હતા, પણ શું છે, 2 અલગ અલગ દેશમાં રહેતા હતા. જેમ કે રામ આપણે કહી શકીએ કે ભારતમાં રહેતા હતા, અને રાવણ આપણે કહી શકીએ કે લંકામાં રહેતા હતા. અથવા તો બંને વચ્ચે એક ટાઈપની બાઉન્ડ્રી હતી. માની લો એક જ પ્રદેશ બી હોય તો એ બંને વચ્ચે બાઉન્ડ્રી હતી. એટલા માટે જ આપણે સમુદ્ર પાર કરીને આપણે રામે ત્યાં લંકામાં જવું પડ્યું હતું અને યુદ્ધ કરવું પડ્યું હતું.
પછી આવે છે દ્વાપર યુગ. એટલે દ્વાપર યુગ એટલે કે કૌરવો અને પાંડવો. હવે એક જ કુટુંબની અંદરમાં દૈવી ગુણો અને દાનવ ગુણો બંને આવી ગયા. પાંડવ લોકો દૈવી ગુણ સંપન્ન હતા અને કૌરવ લોકો અસુરી ગુણ સંપન્ન હતા. એટલે એ લોકો પાંડવ અને કૌરવ એક જ કુટુંબમાં આવી ગયા. અને લાસ્ટમાં આવે છે આપણે કલિયુગ. કલિયુગમાં શું છે, આપણે એક જ માણસની અંદર જ આપણને બધા દૈવી ગુણો છે અને અસુરી ગુણો છે. એટલે કે આ દેખાવાનો મતલબ એ છે કે આપણે સિમ્બોલિક રીતે લઈએ તો કે ભાઈ સતયુગમાં બંને બહુ મોટા મોટા દૂર અને ડિસ્ટન્સમાં હતા. ત્રેતા યુગમાં ઓર થોડા પાસે આવ્યા દૈવી યુગ અને અસુરી યુગ. દ્વાપર યુગમાં ઓર થોડાક પાસે આવ્યા અને કલયુગમાં તો આપણા શરીરની અંદર જ એક જ શરીરની અંદર જ દૈવી ગુણ અને અસુર ગુણોનું સંપન્ન થઈ રહ્યો છે અને કન્ટિન્યુઅસ ફાઇટિંગ બંને વચ્ચે ચાલી રહી છે. ક્યારેક અસુરી ગુણો આપણને વધારે લાગે છે, ક્યારેક દૈવી ગુણો થોડો ઘણો પ્રભાવ વધારે લાગે છે. તો એ રીતે આપણે એને પરાસ્ત કરવાના છે, અસુરી ગુણોને અને દૈવી ગુણોને વધારે આગળ વધારવાના છે. તો અહીં આપણું કમ્પ્લીટ થાય છે અને ડેફિનેટલી આ કે આજની તારીખમાં આપણે જે ગૂગલ મહારાજને આપણે બધી જ ગીતોનો સ્ત્રોત માની લીધો છે ને એને સાચું માની લીધું છે, તો એવું નથી. આપણા શાસ્ત્રોને આપણે ભૂલી ગયા છે. તો ડેફિનેટલી આપણે આપણા શાસ્ત્રોનું પઠન થોડું કરવું જોઈએ અને શાસ્ત્રોમાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કરવી જોઈએ. એટલા માટે જ આપ સર્વેને વિનંતી કે લેવલ 2 માં બી રજીસ્ટર કરાવી લેજો. થોડું ઘણું આપણને શાસ્ત્રોનું જ્ઞાન બી સરસ રીતે આમાંથી મળશે. તો અહીં આપણા કમ્પ્લીટ થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. Prabhuji, I have made you co-host. Yes. Mainly, Prabhuji, this is your Gujarati team. Mm-hmm. Yes, Hare Krishna. Hare Krishna. This is a level 1 adult Gujarati, है ना? Yes, yes. ठीक है. So मैं तो हिंदी में बोलूंगा, आप थोड़ा थोड़ा आपको समझ आएगा. ठीक है. हमारा ये राधा गोविंद जी का मंदिर है मैंगलोर में. मैं आपको आमंत्रण करने आया हूँ, इनवाइट करने आया हूँ. कभी आइए हमारा मंदिर. ये मैंगलोर आपका बॉम्बे के नीचे गोवा के नीचे मैंगलोर. तो वेस्ट कोस्ट में ही आपका गुजरात भी नीचे इधर आता है. कभी आप प्लान बनाइए, जरूर मंदिर हमारा आइए. हमारे गेस्ट हाउस भी है, आप उधर रुक सकते हैं. और हम लोग यहाँ 20 साल से करीब बच्चों को ये मेनली जो है ये एजुकेशन टाउन है. आपने मणिपाल को तो नाम सुना होगा. यहाँ इंडस्ट्रीज जैसा कुछ नहीं है ज्यादा. यहाँ इंडस्ट्री है आपका, ये सब कॉलेजेस. तो उसी में हम लोग भी लगे हुए थे करीब. हमको पता भी नहीं चला 20 साल कैसे निकले. और तो बहुत सारे बच्चों को हम लोगों ने भगवत भक्ति का प्रोत्साहन दिया. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. ठीक है. तो ये तरह से हम लोग प्रोग्राम कर रहे थे. और उसके बाद बाकी तो रहता ही है पुस्तक वितरण घर में घर और आपका बड़े बड़े भव्य उत्सव. और इस लास्ट जून को ही हम लोगों ने अपने गुरु के आदेश पे ये गीता का प्रोग्राम ऑनलाइन शुरू किया. और ये प्रोग्राम काफी सफल हो गया. हम लोगों का इतना उम्मीद भी नहीं था. शुरू में ये जो पहला बैच है आपका, ये बैच 1, इसमें करीब हमको 10,000 लोग ज्वाइन हुए थे. और ये कंटिन्यूस चलता रहा है. अभी हमारा 19 बैच हो गए और ये 20वां बैच शुरू हो रहा है. अभी 5 लाख का क्रॉस हो गया है. हम लोग वेट कर रहे हैं 1 मिलियन के अनाउंसमेंट का. हाँ, तो काफी अच्छा चल रहा है. अभी आपका ये बैच है 19 बैच है. 19 बैच है. अभी ये 20th बैच शुरू हो गया दिसंबर 6 से. नेक्स्ट बैच जो आ रहा है. तो हम आपका मदद चाहिए. तो जितना अपना दोस्तों को है, देखिए कितना मेहनत कर रहे हैं. कीर्तन जी अमेरिका में चार्टर्ड अकाउंटेंट है ना प्रभु जी. एंड स्टिल वो टाइम निकाल के आप लोगों के लिए, है ना, हर दिन स्पेंड कर रहे हैं अपना समय से. तो आप भी अपने और दोस्तों को बोलिए, जितने भी आपके मोबाइल में कांटेक्ट हैं सबको बोलिए. इस एक बहुत अच्छा इनिशिएटिव है. विश्व भर में गीता का प्रचार हो रहा है, करीब 11 लैंग्वेज में इसमें भी.
तो आप भी हमको इसमें मदद कर सकते हैं। सब दोस्तों को बोले इसमें ज्वाइन करने का। हमारा गीता पढ़ना तो बहुत शुभ है। गीता शास्त्रम इदम पुण्यम, शंकराचार्य बोलते हैं इतना शुभ है गीता पढ़ना। जो भी ये प्रयत्न करता है, यह पथेत प्रयता पुमान, जो भी व्यक्ति विष्णु पदम अवाप्नोति, वो वैकुंठ धाम चला जाएगा जहां पे कोई भय शोक नहीं है। तो ये बहुत शुभ चीज है। सबको गीता पढ़ाइए, गीता से बहुत फायदा है सबको पढ़ के। अहो बतोस पचो भी करियार जब जिवाग्रे वर्तते नाम तो। दूसरी चीज आपको हमेशा हर दिन विनती करते हैं हम लोग, हरे कृष्ण हरि नाम का जप करिए। हरि नाम जीवाग्रे वर्तते नाम तुम। ये आदमी इतना भाग्यशाली कैसे हो गया? भागवत में लिखा है इसके मुख में तो भगवान जीव अग्रे, जीव अग्रे मतलब टिप ऑफ द टंग, हमारे जीव के अग्रे आगे के भाग में कृष्ण का नाम बैठ गया है। वर्तते, वर्तते मतलब बैठ गया है कॉन्स्टेंटली, हरे कृष्ण उसका मुंह में है। तो आप सबको आप इतना भाग्यवान बनना बहुत अच्छा है। तो उस नाम जप करिए, नाम जप को थोड़ा सीरियसली करिए। भारत में सभी लोग ये तो स्वीकार करते हैं कि नाम जप में शक्ति है, लेकिन सीरियसली उसको प्रैक्टिस नहीं करते हैं। चैतन्य महाप्रभु चाहते थे पृथ्वी में जितने नगर ग्राम हो सब जगह हरि नाम का प्रचार होना चाहिए, सबको भाग्यवान बनाइए। और कलयुग में हरे नाम एव केवलम कलो, कोई और रास्ता नहीं है, ना ही आस्था नहीं है, रास्ता नहीं। ठीक है, सो पूरा फायदा उठाइए इस तरीके का। ये हमने साथ साथ एक बहुत अच्छा जमीन लिया है मंदिर बनाने के लिए मैंगलोर में। ये 1.5 एकड़ का जमीन है। तो हम लोग इधर गए भी थे जब हमको जमीन मिला था लास्ट ईयर। ठीक है, ये जो हमको जमीन मिला था गवर्नमेंट से। ठीक है, किताबें भी आपके लिए हमने ये सेट पूरा रेडी है, जिसने नहीं लिया ले लीजिए। भगवत गीता पढ़ी है, पूर्ण प्रश्न पूर्ण उत्तर, ये गुजराती में भी सेट रेडी है, जिनको चाहिए आप ऑर्डर कर लेना पढ़ने के लिए। और मंदिर के लिए अगर आप हमको मदद करना चाहते हैं, हम बहुत आभार होगा। हमको मदद चाहिए इस मंदिर को पूर्ण करने के लिए। हमने छोटा छोटा सेवा रखा है, आप जो भी चाहें कर सकते हैं। और हमारा एक मेंबरशिप प्रोग्राम भी है इस्कॉन का। हमारे इस्कॉन के राधा कृष्ण के मंदिर दुनिया भर में है, हजारों मंदिर हैं। तो बड़े मंदिरों में अच्छा गेस्ट हाउस भी रहता है। आप कभी गए उधर रहे, एक टाइम में आपका कॉस्ट निकल जाएगा मेंबरशिप का। तो ये बहुत बहुत ही फायदे का चीज है आपको भी। आपको पूरा भागवतम भी मिलता है 18 वॉल्यूम का आपका, वो भी गुजराती में भी अवेलेबल है। और पूजा होता है आपके नाम पे हर साल मंदिर में, पूरा टैक्स एग्जम्प्टेड है। और ये 36,000 का 35,555 जो आप इंस्टॉलमेंट में भी कर सकते हैं। ठीक है, और ये धर्मकर्ता सेवा है, ये बाकी धर्माधिकारी सेवा, बहुत तरह की सेवा है। ठीक है, भूमि पूजा ये हमारा अभी बीच में, अभी भूमि पूजा भी हुआ था जन्माष्टमी के टाइम में। अभी हम लोग यही निगीता 18 की यात्रा भी शुरू हो गई है। ये ऑनलाइन कोर्स अभी हम लोग का मिलना भी शुरू किया है। हम लोग मायापुर गए थे बहुत रिसेंटली, अक्टूबर 25 को। बहुत अच्छा यात्रा रहा था। हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम हरे राम हरे राम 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 हरे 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 प्रभुपाद की जय, मायापुर धाम की जय। ये हमारे गुरु हैं, इनसे इनका भी सबको आशीर्वाद मिला था। और ये बहुत तो मायापुर तो चैतन्य महाप्रभु का जन्म स्थान है, उधर बहुत मंदिर हैं। हम लोग सब जगह गए और हर जगह कथा हुई और कीर्तन हुआ, बहुत अच्छा लगा। तो लोग बोल रहे हैं भाई, और फिर तो हम लोग का, आप सब लोग वृंदावन तो गए ही होंगे।
ये तो मायापुर यात्रा है, आपका मायापुर यात्रा भी संपन्न हुआ और लोगों को विनती किया कि वृंदावन भी देखने का मन है, तो हम लोग जाएंगे कार्तिक में। नहीं, कार्तिक में बहुत भीड़ होती है उधर। हम लोग मंदिर जाते हैं तो हमारा 2 लक्ष्य रहते हैं, हरि नाम और भक्तों का संग, है ना। तो इसलिए हम जा रहे हैं फरवरी मार्च में, जिस समय वहाँ भीड़ नहीं होगा इतना। और फरवरी 24 को यात्रा है, 1 तारीख तक। तो जो लोग ज्वाइन करना चाहेंगे आप हमसे जुड़े रहिए। आपको रजिस्ट्रेशन दिसंबर का फर्स्ट वीक में शुरू होगा, जो लोग आना चाहते हैं। इसमें इकट्ठे हम लोग वहाँ पे अरेंजमेंट है रहने का, और तीर्थ जा, वृंदावन तो हजारों मंदिर हैं, कुछ मूल मंदिर हम लोग जाएंगे साथ साथ, और आपको एक दूसरे से मिलने का भी अवसर मिलेगा, ठीक है। और आपका संडे को तो आप प्रभु जी संडे को यू विल टेलिंग देम अबाउट द संकल्प दैट विल हैपन। यस, या ठीक है, प्रभु जी आपको बताएंगे संडे को संकल्प रहेगा। और मैं आपको लिंक्स इसमें छोड़ दूंगा चैट में। किसी को कुछ प्रश्न है? कोई प्रश्न नहीं है किसी को? सब लोग खुश हैं? They're enjoying the course? यस प्रभु जी। हरे कृष्णा, हरे कृष्णा। हरे कृष्णा, हरे कृष्णा। हरे कृष्ण। किसी का एक सेकंड, किसी को कुछ प्रश्न है? नहीं तो एक बार जोर से हम लोग हरे कृष्णा बोल देते हैं। हरे कृष्णा, हरे कृष्णा हरे हरे कृष्णा, कृष्णा, हरे हरे कृष्णा। कृष्णा। आपसे विनती है, हरे कृष्ण हरि मंत्र, हरि नाम मंत्र, हरे कृष्ण मंत्र का जाप करते रहिए, ठीक है। हरे कृष्ण, हरे हरे कृष्णा, हरे ठीक है। कृष्ण। और कभी साउथ इंडिया आए तो जरूर हमारा मंदिर आइए। ये वृंदावन का यात्रा तो आप लोगों के लिए बहुत आसान है, बहुत पास है, आपको डिटेल्स मिल जाएंगी। आप प्रभु जी से टच में रहना, ठीक है। हरे कृष्ण, हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी, धन्यवाद प्रभु जी। ठीक है, मैं चलता हूँ। हरे कृष्ण। ચાલો કોઈને કોઈ પ્રશ્ન હવે? હરે કૃષ્ણ સૌને જોડાવા માટે। કોઈને કોઈ પ્રશ્ન હવે? ગુરુનાથ પ્રભુજી કે કોઈ? ના પ્રભુ जी। તો ચાલો આજે આપણે વિરામ લઈએ। કાલે આપણે જોશું 17મો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગીય। બહુ સરસ અધ્યાય છે, ઘણું બધું જાણવા મળશે એમાં આપણને। हरे कृष्ण, जय श्री कृष्ण सर्वेने। हरे कृष्ण। हरे कृष्ण जय श्री कृष्ण प्रभु।